ગ્લાયકોજન મેટાબોલિઝમ વાત કરીએ, દેટ ઇઝ ગ્લાયકોજન છે, ગ્લાયકોજન એ મેટાબોલાઇઝ થાય બાય ગ્લુકોઝ 1 ફોસ્ફેટ, પછી ત્યાંથી ગ્લુકોઝ 6 ફોસ્ફેટ અને ગ્લુકોઝ. ઓકે, તો ગ્લુકોઝ 6 ફોસ્ફેટથી ગ્લુકોઝમાં કન્વર્ટ થાય બાય ગ્લુકોઝ 6 ફોસ્ફટેઝ. ઓકે, absent in muscles, glucose 6 phosphatase absent in muscle, and deficient lead to glucose 6 phosphatase von jerk disease. Okay, von jerk disease એમાં એકદમ ડોલ લાઇક ફેસીસ દેખાય, ડોલ લાઇક ફેસીસ, હાઇપોગ્લાઇસેમિયા, હાઇપરલિપિડેમિયા, હાઇપરયુરિસેમિયા, ફેટી લીવર. ઓકે, શું હાઇપોગ્લાઇસેમિયા, ઓકે, હાઇપરલિપિડેમિયા, હાઇપરયુરિસેમિયા અને ફેટી લીવર, કારણ કે ગ્લુકોઝ 6 ફોસ્ફેટેઝની ડેફિશિયન્સી છે. ઓકે, પછી ગ્લુકોઝ 1થી ગ્લુકોઝ 6 ફોસ્ફેટેઝમાં ફોસ્ફેટમાંથી ડી બ્રાન્ચિંગ એન્ઝાઇમ ડી થી સી, દેટ ઇઝ કોરી ડિઝીઝ. ઓકે, સી થી ડી, દેટ ઇઝ કોરીઝ ડિઝીઝ, ડી બ્રાન્ચિંગ એન્ઝાઇમ. પછી એન્ડરસન હોય તેમાં બ્રાન્ચિંગ એન્ઝાઇમ. ઓકે, એન્ડરસનમાં બ્રાન્ચિંગ એન્ઝાઇમ. પછી લાઇઝોઝોમલ આલ્ફો, એક અલગ, દેટ ઇઝ લાઇઝોઝોમલ આલ્ફા ગ્લુકોસાઇડેઝની એફિશિયન્સી હોય, દેટ ઇઝ એસિડ માલ્ટેઝ, પોમ્પે પીડિયાટ્રિક દિલકા, દેટ ઇઝ હાઇપોટોનિયા કાર્ડિયોમાયોપેથી. ઓકે, અને એમાં આપણે યુઝ કરીએ રિકોમ્બિનેન્ટ એન્ઝાઇમ. ઓકે, પોમ્પેમાં યુઝ કરીએ રિકોમ્બિનેન્ટ એન્ઝાઇમ, દેટ ઇઝ RHGA એ ગ્લુકોસાઇડેઝ આલ્ફા માયોઝાઇમ. ઓકે, પોમ્પેમાં યુઝ કરીએ લાઇઝોઝોમલ આલ્ફા ગ્લુકોસાઇડેઝ. ઓકે, એન્ડરસનમાં, દેટ ઇઝ એન્ડરસનમાં અમાઇલોપેક્ટિન એક્યુમ્યુલેટ થાય, હેપેટોટોક્સિક લીવર ફેલિયર, કોરીઝ ડિઝીઝમાં કોરીઝમાં લિમિટ ડેક્સ્ટ્રીન. ઓકે, ગ્લાયકોજનમાં કીધું હતું બ્રાન્ચિંગ એન્ઝાઇમ એન્ડરસન ACB. ઓકે, પછી ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેઝ હોય, ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેઝ. ઓકે, એમાં એના દ્વારા, ઓકે, એના ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેઝ હોય એના દ્વારા થાય ગ્લાયકોઝથી ગ્લુકોઝ 1 ફોસ્ફેટેડ બને ગ્લાયકોજનથી. અને મેકાડલ્સ વાત કરીએ, દેટ ઇઝ મસલવાળી, સેકન્ડ વિન ફિનોમિના, એક્સરસાઇઝ ઇન્ટોલરન્સ અને હર્સ લીવર્સમાં. તો મેકાડલ્સ મોસ્ટ કોમન GSD ઇન ધ એડલ્ટ, લેક્ટેટ નોર્મલ આફ્ટર એક્સરસાઇઝ નોટ ઇન્ક્રીઝ. ઓકે, નોટ ઇન્ક્રીઝ, નોર્મલ થઈ જશે, નોર્મલી ઇન્ક્રીઝ થાય, પણ આમાં નોર્મલ આફ્ટર એક્સરસાઇઝ મોસ્ટ કોમન GSD ઇન એડલ્ટ. અને મસલ પ્લસ હિમોલાઇટિક એનેમિયા. ઓકે, દેટ ઇઝ તરોઈ મસલ પ્લસ હિમોલાઇટિક એનેમિયા, PFK1 નો ડેફિશિયન્સી, PFK1 તરોઈ. ઓકે, પછી અહીંયા થોડું જોઈ લઈએ કે ATP સાયક્લિક AMP 89 સાયક્લેસ એ પ્રોટીન કાઇનેઝ એથી ગ્લાયકોઝ ફોસ્ફોરાઇલેઝ કાઇનેઝ એ ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેઝને કરે, ગ્લાયકોજનને ગ્લુકોઝમાં બ્રેકડાઉન કરે. ઓકે, અને ટાયરોસિન કાઇનેઝ હોય, સ્ટિમ્યુલેટ કરે ગ્લાયકોજન સિન્થેસથી, ગ્લુકોઝથી ગ્લાયકોજન બનાવે. ઓકે, ગ્લુકાગોન ચેલેન્જ ટેસ્ટ નેગેટિવ. ઓકે, ઓકે, શું થાય આમાં? ગ્લુકાગોન હોય 50% રાઇઝિંગ ગ્લુકોઝ 15 થી 30 મિનિટમાં કરે, પણ ચેલેન્જ ટેસ્ટ નેગેટિવ આવે. ઓકે, કેમાં આવે? ઇઝ વોન જીક ડિઝીઝમાં એબસેન્ટ હોય એટલે. અને કોરીઝ ડિઝીઝમાં સમરાઇઝિંગ ગ્લુકોઝ. ઓકે, સમરાઇઝ કે ગ્લુકાગોન ચેલેન્જ ટેસ્ટમાં સમરાઇઝ કે તો કોરીઝ, બાકી वोन जर्क में एब्सेंट हो ग्लूकागोन चैलेंज है। આપણે वो फिजिक्स केमिस्ट्री और मैथ्स में होशियार था, वीपी केमिस्ट्री और मैथ्स में होशियार था। वोन जर्क पोम्पे कोरी एंडरसन मैकाडल्स हर तरोई पोम्पे मतलब ओके पोम्पे में एसिड माल्टेज, वोन जर्क में ग्लूकोज 6, सी में डी, बी में एम ब्रांचिंग ओके मसल फॉस्फेटेज आम हेपेटिक फॉस्फोराइलेस। पोम्पे हो दैट इज ग्लाइकोजन इन लाइसोसोम ओके। कोरीज में આપણે बात करिए लिमिट डेक्स्ट्रीन ओके कोरीज में डेक्स्ट्रीन, एंडरसन में अमाइलोपेक्टिन और आ त्रणेय में वांधो से पीसीए में दैट इज लीवर मसल और ब्रेन में प्रॉब्लम ओके लीवर बस ने ब्रेन में प्रॉब्लम ओके। पछी बात करिए गो एंजाइम फॉर द ग्लाइकोजन फॉस्फोराइलेज दैट इज B6 ग्लाइकोजन फॉस्फोराइलेज माटे B6 અને ફેન્કોની બીકલ સિન્ડ્રોમ ઇમ્પોર્ટન્ટ। ફેન્કોની બીકલ સિન્ડ્રોમ दिस GLUT2 डिफेक्ट फेड स्टेट हाइपरग्लाइसेमिया प्लस फास्टिंग हाइपोग्लाइसेमिया ओके दैट इज शू छे ફેન્કોની બીકલ સિન્ડ્રોમ दैट इज GLUT2 डिफेक्ट दैट इज फेड स्टेट हाइपरग्लाइसेमिया फास्टिंग हाइपोग्लाइसेमिया ओके। હવે વાત કરીએ લાઇસોસોમલ સ્ટોરેજ પહેલાં અહીંયાથી ચાલુ કરો જો हेपेटोस्प्लिनोमेगेली हो इफ इट इज हेपेटोस्प्लिनोमेगेली आर चेरी रेड ओके हेपेटोस्प्लिनोमेगेली चेरी रेड स्पॉट हो दैट इज नीमेन पिक डिजीज पिक बाय स्पिंगोमाइलिनेस ओके आ पूछाणो तो स्पिंगोमाइलिनेस चेरी रोड हेपेटो અને બોન અને ટીશ્યુ में प्रॉब्लम હોય तो गोचर ओके एमां मेंटल रिटार्डेशन ना होय ओके गोचर में ना होय અને हेपेटो हारे बोन टीश्यू प्रॉब्लम। चेरी रेड कीधुं होय चेरी रेड मेक्युला दैट इज चेरी रेड स्पॉट આપણે યાદ રાખીએ મેક્યુલા
આરે હેપેટોસ્પ્લિનોની આપણે વાત કરીએ નિયમન અને અબસેન્ટ હોય હેપેટો ચેરી રેડ આરે દેટ ઇઝ ટેસેક્સ ડિઝીઝ ન્યુરો ડિજનરેટિવ હોય ઓનિયન સ્કિનિંગ હોય ઓકે ટેસેક્સમાં ઓનિયન સ્કિનિંગ ઓકે. હવે કીધું હોય ડેવલપમેન્ટલ ડીલે ન્યુરો ડિજનરેશન ચેરી રેડ આરે હોય તો આપણે ટેસેક્સ અને એટેક્સિયા હોય દેટ ઇઝ મેટાક્રોમેટિક લ્યુકોડિસ્ટ્રોફી ઓકે. તો ન્યુરો ડિજનરેટિવ ડેવલપમેન્ટલ ડીલે એટેક્સિયા હોય તો મેટાક્રોમેટિક લ્યુકોડિસ્ટ્રોફી ઓકે. એમાં એરાઇલ સલ્ફેટેઝનો વાંધો હોય ડીમાઇલિનેશન ડિમેન્શિયા ઓકે. હવે પેરીફેરલ ન્યુરોપેથી કીધું પેરીફેરલ ન્યુરોપેથી એના આરે સીવીએસ અને રિનલ ડિસીઝ આપેલી હોય પેરીફેરલ સીવીએસ રિનલ ડિસીઝ તો ફેબ્રિસ ડિસીઝ ઓકે. એ ફોર આલ્ફા ગ્લુકોસાઇડેસ આલ્ફા ગેલેક્ટો દેટ ઇઝ ગેલેક્સી ઓકે ગેલેક્ટોસાઇડેસ એન્જિયોકેરેટોપેથી હોય અને સિરામિક ઓકે ઓકે દેટ ઇઝ સિરામિક કીધું એટલે શું સિરામિક્સ એટલે સેરામાઇડ એક્યુમ્યુલેશન ઓકે. સેરામાઇડ ઇઝ એક્યુમ્યુલેશન એક્સ લિંક રેસેસિવ છે ઓકે ફેબ્રી એક્સ લિંક રેસેસિવ અને ઓપ્ટિક એટ્રોફી આરે પેરીફેરલ ન્યુરોપેથી હોય દેટ ઇઝ ક્રેબેઝ ઇન ધ ઓપ્ટિક ન્યુરોપેથી ઓકે. દેટ ઇઝ ક્રેબ ગ્લોબોઇડ બોડીઝ બીટા ગેલેક્ટોસાઇડેસ અને થેલેમિક હાઇપરડેન્સિટી એવું બધું થેલેમિક હાઇપરડેન્સિટી ઓકે. શું તો થેલેમિક હાઇપરડેન્સિટી ઓપ્ટિક એટ્રોફી થેલેમિક ગ્લોબોઇડ બોડી બીટા ગેલેક્ટો હમણાં જોઈએ ઓકે. ઓલ આર લાઇઝોઝોમલ સ્ટોરેજ ડિસઓર્ડર એક્સેપ્ટ ધ વુલમેન અને સ્પિંગોલાઇપિડોસિસ ઓકે. બધા લાઇઝોઝોમલ છે જે વાત કરી ઓલમોસ્ટમાં એક્સેપ્ટ કે તો વુલમેન ઇઝ નોટ ઓકે એક્સેપ્ટ વુલમેન્સ દેટ ઇઝ સ્પિંગોલાઇપિડોસિસ ઓકે. વુલમેન્સ સ્પિંગોલાઇપિડોસિસ એ વુલમેન ઓકે. ઓલ હેવ ચેરી રેડ સ્પોટ્સ બધા હવે ચેરી રેડ સ્પોટ એક્સેપ્ટ કયા દેટ ઇઝ ફેબ્રી ગોચર ક્રેબેમાં નહીં હોય ફેબ્રી ગોચર ચેરેમાં નહીં હોય. ઓલ મેન્ટલ રિટાર્ડેશન એક્સેપ્ટ ગોચર હમણાં જ વાત કરીએ. ઓલ આર ઓટોઝોમલ રેસેસિવ એક્સેપ્ટ ફેબ્રી એક્સ લિંક રેસેસિવ અહીંયા કીધું ફેબ્રી એક્સ લિંક સારે સીવીએસ રિનલ પેરીફેરલ ન્યુરોપેથી ઓકે. ઓલ આર હેપેટોસ્પ્લેનો એક્સેપ્ટ ધ ક્રેબે અને ટેસેક્સમાં નહીં હોય ક્રેબેઝમાં નહીં હોય ઓકે. તો અહીંયા વાત કરીએ કે હેપેટોસ ચેરી રેડ હેપેટો ના હોય તો ટેરે આ ચાર્ટ યાદ રાખો હેપેટો નિયમન પીક ડિસીઝ ઓકે. લાઇઝોઝોમલ વાત કરીએ તો એમાં આપણે ફની કિડ્સ ગો ટુ નેપાલ એવી હતી ફની કિડ્સ ગો ટુ નેપાલ ઓકે. તો પહેલાં ફેબ્રી ભાઈ ક્રેબે ગોચર ટેસેક્સ નિયમન તો ફેબ્રી વાત કરીએ માય ફેવરેટ એક્ટિવિટી સેરામિક્સ મેડ એ ગેલેક્સી ફેવરેટ એક્ટિવિટી સિરામિક્સ દેટ ઇઝ સેરામાઇડ એક્યુમ્યુલેશન ગેલેક્સી આલ્ફા ગેલેક્ટોસાઇડેસ એક્સ લિંક રેસેસિવ એન્જિયોકેરેટોમાં સીએનએસ ડિસ્ફંક્શન વર્ટેક્સ કેરેટોપેથી માલ્ટેસ ક્રોસ અપીરિયન્સ માલ્ટેસ ક્રોસ તો ધીસ ઇઝ એન્જિયોકેરેટોપેથી નાના નાના બ્લડ વેસલનું દેખાય છે વર્ટેક્સ કેરેટોપેથી છે વર્ટેક્સ કેરેટોપેથી ધીસ ઇઝ માલ્ટેસ ક્રોસ અપીરિયન્સ સીએનએસ ડિસ્ફંક્શન એન્જિયોકેરેટોપેથી. ક્રેબેની વાત કરીએ ઇટ ઇઝ ક્રેબ ગ્લોબ ઇઝ આઉટ ઓફ ધ ગેલેક્સી ક્રેબે તો ક્રેબ ગ્લોબ ઇઝ આઉટ ઓફ ધ ગેલેક્સી ગ્લોબ મતલબ બીટા ગેલેક્ટોસાઇડેસ આઉટ ઓફ ધ ગેલેક્સી ઓકે. ગેલેક્ટો ગ્લોબ કીધું તો ગ્લોબોઇડ બોડીઝ ઓપ્ટિક એટ્રોફી ઓકે. ઓપ્ટિક એટ્રોફી થેલેમિક હાઇપરડેન્સિટી હમણાં જ કીધું ઓપ્ટિક એટ્રોફી થેલેમિક હાઇપરડેન્સિટી ક્રેબ ગ્લોબોઇડ બીટા ગેલેક્ટોસાઇડ ધીસ ઇઝ ગ્લોબોઇડ બોડીઝ ઓકે. ધીસ ઇઝ ગ્લોબોઇડ બોડીઝ ઓકે. પછી ગોચર ઓ માય ગોચ બ્રોક ધ બોન વી નીડ ટુ ગ્લુ ઇટ ઓ માય ગોચ દેટ ઇઝ ઓસ્ટિયોપેનિયા ઓકે. પછી બીટા ગ્લુકો ઓકે. ગ્લુકોસાઇડેસ ગ્લુકોસેરેબ્રોસાઇડેસનો વાંધો ઓકે. એર્લેન મેયર ફેસ્ક ડિફોર્મિટી ઓકે. હેપેટોસ્પ્લિનોમિગેલી હશે ગોચરમાં હેપેટોસ્પ્લિનોમિગેલી આપણે અહીંયા જોઈએ કઈ રીતે હતું ગોચર આપણું અહીંયા દેટ ઇઝ હેપેટોસ્પ્લિનો બોન ટિશ્યુ પ્રોબ્લેમ ગોચર આમાં એર્લેન મેયર ફેસ્ક ડિફોર્મિટી ઓકે. ફ્લેશ ડિફોર્મિટી હેપેટોસ્પ્લિનો પેનસાઇટોપિનિયા ક્રમ્પલ ટિશ્યુ પેપર ઓકે. પેનસાઇટોપિનિયા ક્રમ્પલ ટિશ્યુ પેપર અપિયરન્સ એર્લેન મેયર ફેસ્ક ડિફોર્મિટી હેપેટોસ્પ્લિનોમિગેલી બીટા ગ્લુકોસાઇડેસ ગ્લુકોસેરોબ્રાસાઇડેસ ઓસ્ટિયોપેનિયા. ટેસેક્સ ડિઝીઝની વાત કરીએ ગેંગ ઓફ 6 સ્મોલ જ્યુઝ eating onions ઓકે. ગેંગ ઓફ 6 સ્મોલ જ્યુઝ eating onions ચેરી રેડ સ્પોટ્સ જોવા મળે દેટ ઇઝ ટેસેક્સમાં કીધું ચેરી યાર હેપેટોસ્પ્લેનોમેગેલી નહીં હોય ઓકે નહીં હોય હેપેટોસ્પ્લેનોમેગેલી નહીં હોય તો એકવાર જોઈએ ટેસેક્સમાં ચેરી રેડ આરે હેપેટો હોય ઇટ નીમન પીક ના હોય દેટ ઇઝ ટેસેક્સ ઓકે નહીં હોય નિરોડીઝન ઓનિયન સ્કિન તો આમાં ગેંગ ઓફ 6 સ્મેલ જ્યુઝ ઇટિંગ ઓનિયન GM2 ગેંગ્લિયોસાઇડેસ હેક્ઝોએમાઇનેડિસ એ ઓકે. શું કહે હેક્ઝોએમાઇનેડિસ એ ટેસેક્સ GM2 હેપેટો તો નહીં હોય ઇમ્પોર્ટન્ટ છે ના હોય તો ટેસેક્સ ઓકે. ટેસેક્સમાં નહીં હોય ઓકે. સો ટેસેક્સમાં નહીં હોય ઓકે. એસ્કાનાજી જ્યુઝ મોસ્ટ કોમન ઓકે. એસ્કાનાજી જ્યુઝ હશે. પછી ઓનિયન સ્કિન બોડી ચેરી રેડ સ્પોટ્સ મેક્રોસેફેલી સ્ટાર્ટલ રિફ્લેક્સ સ્ટાર્ટલ રિફ્લેક્સ છોટે જ્યુઝને ઓનિયન ખાતે સ્ટાર્ટલ માર દે એટલે સ્ટાર્ટલ રિફ્લેક્સ હોય ઓકે. ઓનિયન સ્કિન બોડીઝ એસ્કાનાજી જ્યુઝ એક્ઝામિનેટેડ એ ઓકે. ધીસ ઇઝ ઓનિયન સ્કિન. પછી વાત કરીએ નીમન પીક પિક ધ ઝેબ્રા ઓકે. નેમ પિક ધ ઝેબ્રા બોડી જો ચેરી રેડ સ્પોટ હોય ફોમી મેક્રોફેસ ઓકે. ઝેબ્રા એઝ સમ ફોમી ચેરી પાય ઓકે.
make a lot of zebra is forming. Okay, that is sphingomyelina's pneumomax sphingomyelin hepatosplenomegaly હશે. ઓકે, તો નીમ એન્ડ પીકમાં આપણે કીધું હેપેટોસ્પ્લિનોમેગલી, સ્પિંગોમાઇલિનેસ, ફોમી, મેક્રોફેજ, ઝેબ્રા, ચેરી રેડ સ્પોટ, નેમાન પીક ડિઝીઝ. ઓકે, આ ધીસ ઇઝ ઝેબ્રા બોડીઝ. ઓકે, ધીસ ઇઝ ઝેબ્રા બોડીઝ. ઓકે, ઝેબ્રા બોડી આવી, ધીસ ઓનિયન સ્કિન, ધીસ ઇઝ ગ્લુકોસેરેબ્રોસાઇડ, ધીસ ઇઝ ગ્લોબોઇડ. ઓકે, તો સ્પિંગો, હેપેટો, ફોમી, ઝેબ્રા બોડી, ચેરી રેડ સ્પોટ. ઓકે, પછી આ સૌથી ઇમ્પોર્ટન્ટ જોઈએ આમાં છે, દેટ ઇઝ સ્પિંગોસાઇન હોય, સ્પિંગોસાઇન. ઓકે, બાય ફેટી એસિડ કન્વર્ટ ટુ ધ સેરામાઇડ વાળું આપણું પહેલું જ હતું. પહેલું શું હતું? ફની કિડ્સ ગો ટુ. તો પહેલું દેટ ઇઝ ફાર્બર, ઇટ વિલ રિઝેમ્બલ ધ રિમોટાઇડ આર્થરાઇટિસ. ઓકે, ધીસ ઇઝ ડન. સેરામાઇડમાં આપણે ગ્લુકોઝ એડ કરીએ અથવા ગેલેક્ટોઝ તો સેરેબ્રોસાઇડ બનશે. ઓકે, સેરેબ્રોસાઇડ બનશે. તો ગ્લુકોઝ કરીએ ગ્લુ, દેટ ઇઝ ગોચર્સ, બીટા ગ્લુકોસાઇડ સેરામિનિડેઝ, ગોચર. તો ફની કિડ્સ ગો ટુ, તો ઈ ફોર ગોચર. હવે કિડ્સવાળું હતું, એ ગેલેક્ટોવાળું હતું, તો કિડ્સની વાત કરીએ, ક્રેબે, બીટા ગેલેક્ટોસાઇડેસ. તો આલ્ફાવાળું કયું હતું? દેટ ઇઝ ફેબ્રીઝ. ઓકે, ફેબ્રી ઇઝ આલ્ફા. તો ફેબ્રી ઇઝ આલ્ફા. ઓકે, આમાં સિરામાઇડ તો એક્યુમલેટ હતું. ફાર્બરમાં એકચ્યુઅલમાં સિરામાઇડ એક્યુમલેટેશન, ધીસ નોટ ફર્સ્ટ વન. આ ફાર્બર રિઝેમ્બલ રૂમેટોઇડ આર્થરાઇટિસ. ઓકે, યાદ રાખજો, ફાર્બર રિઝેમ્બલ રૂમેટોઇડ આર્થરાઇટિસ આ અલગ છે, ગ્લુકોઝવાળું. ધીસ ક્રેબે ફેબ્રી, ક્રેબેમાં આલ્ફા ગેલેક્ટોસાઇડેસ છે, રિઝેમ્બલ સિકલ સેલ ક્રાઇસિસ એન્જિયોકેરેટોમા. ઓકે, એન્જિયોકેરેટોમાં કીધું તો એક્સ્ટ્રા સિકલ સેલ ક્રાઇસિસ ફેબ્રીમાં. પછી ક્રેબે કહી દીધું, ગોચર કહી દીધું, સેરેબ્રો, પછી ગોબ્લો અને ગેંગ્લિયો. ગ્લોબોમાં એડ કરશું આપણે ઓલિગોસેક્રાઇડ, અને આમાં નાના એડ કરશું, દેટ ઇઝ એનએસિટાઇલ ન્યુરામિક એસિડ અને સિયાલિક એસિડ. અને ગેંગ્લિયોસાઇડ હશે એમાં લીવર નહીં હોય, પહેલાં યાદ રાખજો, લીવર નહીં હોય. દેટ ઇઝ ટેસ્ટ આપણે કીધું હેક્ઝામિનિડેઝ એ એન્ડ બી, દેટ ઇઝ સેન્ડ ઓફ નાના સિયાલિકથી. અને સેરેબ્રો ગ્લોબો ગેંગ્લિયો થઈ ગયો. ઓકે, આ તો શું હતું? ગ્લુકોઝ ગેલેક્ટોઝ. હવે આપણે એડ કરશું ફોસ્ફેટ અને કોલિન, તો સ્પિંગોમાઇલિન. ફોસ્ફેટ કોલિન તો સ્પિંગોમાઇલિન. ઓકે, નીમન પીક ડિઝીઝ, સ્પિંગોમાઇલિનેઝનો વાંધો. ઓકે, સ્પિંગોમાઇલિનેઝનો પ્રોબ્લેમ. અને સેરામિડેઝ ડેફિશિયન્સી હોય, દેટ ઇઝ ફાર્બર આપણે કીધું, એમ એક્સટ્રીમ્યુટેડ હતું, થઈ ગઈ વાત. ઓકે, લાઇઝોઝોમલ સ્ટોરેજ ડિસઓર્ડર, એમાં પહેલાં આપણે લાઇઝોઝોમલ સ્ટોરેજમાં વાત કરીએ, દેટ ઇઝ ડેવલપમેન્ટલ ડિલે હોય. ઓકે, કોર્સ ફેસિસ, કોર્નિયલ ક્લાઉડિંગ, કેરેટન સલ્ફેટ. ઓકે, તો ડેવલપમેન્ટલ ડિલે છે, કોર્સ ફેસિસ હશે, કોર્નિયલ ક્લાઉડિંગ, દેટ ઇઝ કેરેટન સલ્ફેટ, દેટ ઇઝ હર્લર, આલ્ફા એલ આઇડુરોનિડેઝ, ઓટોઝોમલ રિસેસિવ. અને નો કોર્નિયલ ક્લાઉડિંગ, હન્ટર, એકદમ હન્ટ કરવા, આંખ મસ્ત હશે એટલે નો કોર્નિયલ ક્લાઉડિંગ, આઇડુરોનેટ ડુ સલ્ફેટેસ, આઇડુરોનેટ ટુ એક્સલિંક રેસેસિવ. ઓકે, આઇડુરોનેટ ટુ સલ્ફેટેસ. ઓકે, પછી આમાં શું છે? ડેવલપમેન્ટ એ કોર્સ ફેસિસ છે, કોર્નિયલ ક્લાઉડિંગ, કેરેટન સલ્ફેટ. આમાં નો કોર્નિયલ ક્લાઉડિંગ. ઓકે, પછી વુલમેન ડિઝીઝ, તેમાં શું છે? એડ્રિનલનું કેલ્સિફિકેશન થઈ જાય, સી કેન હિયર એડ્રિનલ કેલ્સિફિકેશન અને એસિડ લાઇપેઝનો પ્રોબ્લેમ, દેટ ઇઝ વુલમેન ડિઝીઝ. એડ્રિનલ કેલ્સિફિકેશન, એસિડ લાઇપેઝનો વાંધો, મેટાક્રોમેટિક લ્યુકોડિસ્ટ્રોફી અહીં જોઈ શકો છો તમે, સ્ટીગ્રોઇડ અપીરિયન્સ ને એરાઇલ સલ્ફેટેઝનો વાંધો. ઓકે, તો વુલમેન તો એસિડ લાઇપેઝનો વાંધો અને એડ્રિનલનું કેલ્સિફિકેશન. લ્યુકોડિસ્ટ્રોફીમાં ટીગ્રોઇડ અપીરિયન્સ ને એરાઇલ સલ્ફેટેઝનો વાંધો. કાર્ડિયોલિપિન છે, તે કાર્ડિયોલિપિન ડીપ ગ્લિસેરોલ, દેટ ઇઝ બાર્થ સિન્ડ્રોમ. અત્યારે એવું યાદ રાખો ડાયરેક્ટ, કાર્ડિયોલિપિન કાર્ડિયોક વાંધો હોય. ઓકે, એમાં ડીપ ગ્લિસેરોલ જોવા મળે, દેટ ઇઝ બાર્થ સિન્ડ્રોમ. અને ટ્રાયગ્લિસરાઇડ નોટ એમ્ફીપેથિક. ઓકે, ટ્રાયગ્લિસરાઇડ ઇઝ નોટ એમ્ફીપેથિક, એ સીધું યાદ રાખો, ટ્રાયગ્લિસરાઇડ નોટ એમ્ફીપેથિક. અને બીજી એક આઈ સેલ ડિઝીઝની વાત કરીએ, એમાં શું થાય કે એન એસિટાઇલ NAG. ઓકે, જે નાગ હોય તે એન એસિટાઇલ ગ્લુકોઝામાઇડ હોય, ફોસ્ફોટ્રાઇન્સન, નેક પીટી. ઓકે, નેક પીટી હોય એમાં શું થાય? પ્રોટીન ટાર્ગેટિંગ ડિસઓર્ડર, આઈ સેલ ડિઝીઝ, એમાં નાગના લીધે શું થશે? હાઇડ્રોલેઝ નહીં હોય. ઓકે, સો પ્રોટીન ટાર્ગેટિંગ ડિસઓર્ડર છે, આઈ સેલ ડિઝીઝ, તો એ લાઇઝોઝોમમાં નહીં જાય. ઓકે, લાઇઝોઝોમમાં નહીં જાય એનેસિટાઇલ અને એબ્સેન્ટના લીધે. ઓકે, પ્રોટીન ટાર્ગેટિંગ ડિસઓર્ડર. ઓકે, પછી નો ચેરી રોડ સ્પોટ આ થયા. ફેટી એસિડ મેટાબોલિઝમની વાત કરીએ, સીધા કોલેસ્ટેરોલની મેટાબોલિઝમની વાત કરીએ તો એસિટાઇલ કોએ કાર્બોક્સિલેઝ હોય, ધીસ ઇઝ એસિટાઇલ કોએ કાર્બોક્સિલેઝ ફેટી એસિડ સિન્થેસિસમાં. એમાં કયા હોય? E1 અને E2 હોય. E1 એટલે બાયોટીન કાર્બોક્સિલેઝ, કાર્બોક્સાઇલ ટ્રાન્સફરેઝ, અને બાયોટીન કાર્બોક્સાઇલ કેરિયર પ્રોટીન અને બાયોટીન. તો કયા? બાયોટીન કાર્બોક્સિલેઝ, કાર્બોક્સાઇલ ટ્રાન્સફરેઝ, બાયોટીન કાર્બોક્સાઇલ કેરિયર પ્રોટીન અને બાયોટીન. ઓકે, સો સૌથી પહેલાં ફેટી એસિડમાં પાયરોવેટ આવશે અંદર. ઓકે, માઇટોકોન્ડ્રિયાની અંદર જ આવશે. ઓકે, પછી પાયરોવેટથી ઓક્ઝેલો એસિટેટ, પાયરોવેટ ઓક્ઝિલો એસિડમાં એ બનશે, એ સાઇટ્રેટ બનાવશે. અને આ જે સિટ્રેટ હશે એ સિટ્રેટ
એન્ટર થશે, ઓકે, એન્ટર થશે સિટ્રેટ શટલમાં થ્રુ એન્ડ ટ્રાય કાર્બોક્સિલિક એસિડ ટ્રાન્સપોર્ટર. આ ક્વેશ્ચન હતો, થ્રુ એ ટ્રાય કાર્બોક્સિલિક એસિડ ટ્રાન્સપોર્ટર, ઓકે, મેટ્રિક્સ મેમ્બ્રેનથી સાઇટોપ્લાઝમમાં જે જાય એ, ઓકે. પછી સાઇટોપ્લાઝમમાં જશે એસિટાઇલ કોએ, ઓકે, એસિટાઇલ કોએ સિટ્રેટ શટલથી સિટ્રેટ એસિટાઇલ કોએમાં જશે, અને એસિટાઇલ કોએ મેલોનાઇલ કોએ બનશે. મેલોનાઇલ કોએ ફેટી એસિડ સિન્થેસિસ કરશે, ઓકે, બાય એન્ઝાઇમ એસિટાઇલ કોએ કાર્બોક્સિલેઝ સ્ટિમ્યુલેટેડ બાય ઇન્સ્યુલિન ઇનિબિટેડ બાય ગ્લુકાગોન, ઓકે, ફેટી એસિડ સિન્થેસિસ, ઓકે, ફેટી એસિડ સિન્થેસિસ થશે ઇન સાઇટોપ્લાઝમા. સબસ્ટ્રેટ એસિટાઇલ કોએ કીધું, અને લાઇપોજેનેસિસ થશે. લાઇપોજેનેસિસ તો ફર્સ્ટ ફેટી એસિડ સિન્થેસિસ, સેકન્ડ એસ્ટરિફિકેશન, ઓકે, લિપિડ. લાઇપોજેનેસિસ હોય તો પહેલાં ફેટી એસિડ સિન્થેસિસ, પછી એસ્ટરિફિકેશન થશે. ફેટી એસિડની વાત કરીએ, આવી રીતે સાયકલ છે, ઓકે. પછી આમાં બીજું શું કે બ્રેકડાઉન હશે. સિન્થેસિસ તો કહી દીધું, બ્રેકડાઉન કશી તો ઓલ એક્સેપ્ટ બ્રેન અને આરબીસીમાં ફેટી એસિડનું બ્રેકડાઉન બાય કો એન્ઝાઇમ એટીપી કન્વર્ટેડ ટુ એએમપી ફેટી એસાઇલ કોએમ સિન્થેટેઝ, ઓકે. એસાઇલ કોએ કાર્બોક્સિલ સિન્થેસિસમાં બ્રેકડાઉનમાં સિન્થેટેઝ, ઓકે, સિન્થેટેઝ છે. ફેટી એસાઇલ કોએ બાય કાર્નિટીન શટલ, ઓકે, નીડ 2022માં તો હેલ્પ ઇન ટ્રાન્સપોર્ટ ઓફ ફેટી એસિડ, ઓકે. ટ્રાન્સપોર્ટ ઓફ ફેટી એસિડમાં કાર્નિટીન શટલ કામ લાગશે, ઓકે. સિટ્રેટ આવી રીતે કાર્નિટીન ટ્રાન્સપોર્ટમાં કામ લાગશે, ઓકે. પછી આમાં એક એન્ઝાઇમ હોય, દેટ ઇઝ એનું નામ છે CPT1, ઇટ ઇઝ કાર્બોમેલ પાલ્મિટોઇલ ટ્રાન્સફર કાર્નિટીન પાલ્મિટોઇલ ટ્રાન્સફરેઝ 1, CPT1 કાર્નિટીન ઇન્હિબિટેડ બાય મેલોનાઇલ કોએ, ઓકે. તો સિન્થેસિસ થતું હોય તો બ્રેકડાઉન ઇનિબિટ કરશે, દેટ ઇઝ રેસિપ્રોકલ રેગ્યુલેશન મેલોનાઇલ કોએ, ઓકે. કાર્નિટીન પાલ્મિટોઇલ ટ્રાન્સફરેઝ 1 એ કાર્નિટીન શટલમાં ફેટી એસાઇલ કોએ બનશે, એનું બીટા ઓક્સિડેશન થશે એસાઇલ કોએ ડિહાઇડ્રોજિનેઝ, ઓકે. અહીંયા કાર્બોક્સિલેઝ હતું, અહીંયા ડિહાઇડ્રોજિનેઝ, 8 એસિટાઇલ કોએ બનશે, ઓકે, 8 એસિટાઇલ કોએ બનશે, ઓકે. તો પાલ્મિટેટ 16 કાર્બન હતું તો એ 106 એટીપી બનાવશે બાય ડિહાઇડ્રેટેઝ, ડિહાઇડ્રોટેઝ, NADH અને થાયોલેઝ, ઓકે, FADH ડિહાઇડ્રોજેઝ, NADH ડિહાઇડ્રોજિનેઝ અને થાયોલેઝ 106 એટીપી આપણે કીધું. પછી ફેટી એસિડ સિન્થેસિસ અને એસિટાઇલ કોએ કાર્બોક્સિલેઝ, ઓકે. કાર્બોક્સિલેઝ એનું રેગ્યુલેશન હશે એલોસ્ટેરિક રેગ્યુલેશન. કઈ રીતે રેગ્યુલેશન થશે સિન્થેસિસનું? તો પહેલું હશે દેટ ઇઝ એલોસ્ટેરિક રેગ્યુલેશન. સિટ્રેટ સ્ટિમ્યુલેટ કરશે ઇનિબિટેડ બાય લોંગ ચેન એસાઇલ કોએ, ઓકે. સ્ટિમ્યુલેટેડ બાય સિટ્રેટ અને ઇનિબિટેડ બાય લોંગ ચેન એસાઇલ કોએ, જે ઇનિબિટ કરશે પાયરુવેટ ડિહાઇડ્રોજિનેઝને, ઓકે. પછી બીજું હશે દેટ ઇઝ હોર્મોનલ ઇન્સ્યુલિન સિમિલર ગ્લુકાગોન ઇનિબિટ કરશે, ઓકે. અને મોસ્ટ કોમન એન્કોડર કહે તો પાલ્મિટેટ અને ઇન લેક્ટેટિન અને બ્રેસ્ટમાં મીડિયમ ચેઇન ફેટી એસિડ, ઓકે. લેક્ટેટિંગ અને બ્રેસ્ટમાં કહે તો મીડિયમ ચેઇન ફેટી એસિડ, ઓકે. મીડિયમ ચેઇન ફેટી એસિડ એમાં પાલ્મિટેટ નહીં આવે, મીડિયમ ચેઇન ફેટી એસિડ C10 C12. કો ફેક્ટર રિક્વાયર્ડ ફોર ફેટી એસિડ સિન્થેસિસ દેટ ઇઝ NADPH ATP મેંગેનીઝ બાયોટીન બાયકાર્બોનેટ, ઓકે. NADPH ATP મેંગેનીઝ બાયોટીન બાયકાર્બોનેટ. અને હવે વાત કરશું આમાં નો એટીપી આલ્ફા ઓક્સિડેશન, ઓકે, નો એટીપી આલ્ફા ઓક્સિડેશન break down the phytanic acid generated in peroxisome, okay, generated in peroxisome. No ATP in alpha oxidation break down phytanic acid, and on the no ATP on the omega oxidation that is in smooth endoplasmic reticulum occur when no beta oxidation in break down the dicarboxylic acid. તો alpha oxidation break down કરશે phytanic અને omega oxidation હશે break down કરશે dicarboxylic acid, જ્યારે બીટા ઓક્સિડેશન નહીં થાય. ધીસ ઇઝ કોફેક્ટર NADPH ATP મેંગેનીઝ બાયોટીન બાયકાર્બોનેટ, ઓકે. હવે વાત કરશું આ કોલેસ્ટ્રોલ વિશે. તો પહેલાં ડાયરેક્ટથી જ અહીંથી ચાલુ કરીએ. દેટ ઇઝ કાયલોમાઇક્રોન જે હોય, ઓકે, આપણે ઇન્જેસ્ટ કરશું દેટ ઇઝ કાયલોમાઇક્રોનમાં આપણે હશે ApoB48, ઓકે. બાય ઇન્ટેસ્ટિનલ સેલ હશે એટેચ કરી દેશે 48, જેવું આવે 48નો થપ્પો, પછી સીધું બનશે ટ્રાયગ્લિસરાઇડ, ઓકે. કાયલોમાઇક્રોન, ઓકે. આ કાયલોમાઇક્રોન હશે એની અંદર આપણે બીજું કંઈક એડ કરશું દેટ ઇઝ શું કરશું ApoC2 અને ApoE એડ કરશું, ઓકે. HDL આવી જશે, એમાં ApoC ApoE અને ApoC2 હશે એડ કરી દઈશું, અને પછી લાઇપોપ્રોટીન લાઇપેઝ દ્વારા કટ એન્ડ ક્લીવ કરી દેશે, અને બાકીનું જે વધશે દેટ ઇઝ રેમિનેન્ટ, એ રેમિનેન્ટ સીધું અંદર જતું રહેશે. અને પછી આપણું સેલ હશે એ પાછું બનાવશે, શું બનાવશે દેટ ઇઝ VLDL ટ્રાયગ્લિસરાઇડ કોલેસ્ટ્રોલ E, એ VLDL HDLRI બનશે ApoC2 અને ApoE દ્વારા, એ એડ કરી દેશે, ઓકે. પાછું અને બનશે ApoB100, ઓકે. ApoB100 બાય VLDL થી ApoE100 અને, ઓકે, VLDL થી ApoB100 અને ApoB100 માં પાછું VLDL, આને જ કે VLDL માં B100 નાખ્યું
અને પાછું એ આઈડિયલમાં કન્વર્ટ થશે અને પાછું હેપેટિક લાઇપેઝ દ્વારા જઈને એલડીએલ બનશે અને એલડીએલ રિસેપ્ટર દ્વારા પેરિફેરલ સેલમાં જશે. ઓકે, એમાં એલડીએલ રિસેપ્ટર હશે, આપણે એવી રીતે યાદ રાખશું. અને વીએલડીએલ અમુક એડિપોસાઇટમાં જશે. તો આવા આગળનું જોઈએ થોડી થોડી. સો અહીંયા જોઈએ એપો A1 ઇઝ એલકેટ એક્ટિવેટર. વોટ ઇઝ અને એલકેટનો શું રૂલ હે? તો જો કે જે એચડીએલ હોય છે આપણે એડ કરતા હતા એ ક્યાંકથી આવશે? દેટ ઇઝ નેસેન્ટ એલડીએચ. દેટ ઇઝ લીવર અને સ્મોલ ઇન્ટેસ્ટાઇન બનાવશે નેસેન્ટ એચડીએલ. દેટ ઇઝ એમ્પીપેથિક હોય અને ડિસ્કોઇડ શેપમાં હોય. એમ્પીપેથિક ડિસ્કોઇડ હોય બાય એમાંય આપણે એપોસી2 હતું. ઓકે, મેચ્યોર એચડીએલ બનાવશું એટલે એલકેટ માટે તો હાઇડ્રોફોબિક અને રાઉન્ડ હશે. હાઇડ્રોફોબિક રાઉન્ડ, તો એના માટે એલકેટ જોઈએ. એલકેટ એક્ટિવેટર એપો A1. પછી એ જે બનશે હા મેચ્યોર એ સીઈટીપીથી ટ્રાન્સફર ઓફ કોલેસ્ટ્રોલ ઇસ્ટ્રોલ ટુ વીએલડી આ બધા ટ્રાન્સફર કરશે. ઓકે, આપણે કીધું હતું એ. અને કોલેસ્ટ્રોલ જે હશે પાછું જશે રિવર્સ ટ્રાન્સપોર્ટ થશે એચડીએલનું. તો શું કીધું હતું? મેચ્યોરમાં કન્વર્ટ થશે, બધે આપશે અને પાછું એ કન્વર્ટ થશે, રિવર્સ ટ્રાન્સપોર્ટ થશે. અને વચ્ચે જે છે એલકેટ એમ્બીપેથિક ડિસ્કોઇડ હશે, હાઇડ્રોફોબિક રાઇન્ડ હશે. હવે એપો B48 હતું, આપણે સૌથી પહેલાં થપ્પો માર્યો તો B48 સ્કાયલોમાઇક્રોન. એપોસી2 હતું, કટ લીવ કરતું હતું. એપો E હતું એ રેમિનેન્ટ માર્કર. ઓકે, એપો E રિસેપ્ટર હતું ને અહીંયા જતું એટલે એપો E આપણો રેમિનેન્ટ માર્કર. ઓકે, એપોસી2 અને એપો E કરતા રેમિનેન્ટ એટલે એપો E. અને એપો B100 જે હતું જેમ વીએલડીએલમાં આપણે B100 ના થપ્પો. ઓકે, સો એલડીએલનું શું ફોર્મ્યુલા? કઈ રીતે એલડીએલ ખબર પડશે? અહીંનું ઇટ ઇઝ ટોટલ કોલેસ્ટ્રોલ માઇનસ HDL માઇનસ ટ્રાઇગ્લિસરાઇડ 5. આને કહેવાય ફ્રીડવાલ્ડ ફોર્મ્યુલા. ઓકે, ફ્રીડવાલ્ડ ફોર્મ્યુલા દેટ ઇઝ ટોટલ કોલેસ્ટ્રોલ માઇનસ HDL માઇનસ ટ્રાઇગ્લિસરાઇડ 5. ઓકે, હવે હાઇપરલાઇપોપ્રોટીનેમિયા આગળનો પાછળ સમજીએ તો સમજી જશો. પહેલાં શું હશે? દેટ ઇઝ હાઇપરકાઇલોમાઇક્રોનેમિયા. એટલે શું હશે? અહીંયા સૌથી પહેલાં વાત કરીએ, અહીંયા કાઇલોમાઇક્રોન વધી ગઈ, હાઇપોકાઇલોમાઇક્રોનેમિયા. ઓટોઝોમલ રિસેસિવ હશે લાઇપોપ્રોટીન લાઇપેઝ ઓર એપોસી2 ડિફિશિયન્સી. ઓકે, લાઇપોપ્રોટીન લાઇપેઝ ઓર એપોસી2ની ડેફિશિયન્સી. તો એપોસી2 આપણે જે નાખતા હતા જે સૌથી પહેલાં બાય HDL એની ડેફિશિયન્સી હોય અથવા લાઇપોપ્રોટીન લાઇપેઝની હોય તો કાઇલોમાઇક્રોન એક્સોજીનસ ટ્રાઇગ્લિસરાઇડ કોલેસ્ટેરોલ વધી જશે. ઓકે, કાઇલોમાઇક્રોન ટ્રાઇગ્લિસરાઇડ એક્સોજીનસ એમાં શું જોવા મળશે? પેનિક્રિયાટાઇટિસ જોવા મળશે, ઇરપ્ટિવ અને પ્રુરાઇટિક ઝેન્થોમા. ઓકે, દેટ ઇઝ પ્રુરાઇટિક ઝેન્થોમા યાદ રાખશો. એબ્ડોમિનલ પેઇન આરે હશે. ઓકે, પછી શું? ફેમિલિયલ હાઇપર કોલેસ્ટ્રેલોમિયા. આમાં શું હશે? હવે બીજું સીધું ડાયરેક્ટ અહીંયા એલડીએલ રિસેપ્ટર જ નથી. ઓકે, અબસેન્ટ એલડીએલ રિસેપ્ટર ઓર એપો B100. ઓટોઝોમલ એક રેસેસિવ ડોમિનેન્ટ. ઓકે, 1 2 3 4 ફેમિલિયલ હાઇપર કોલેસ્ટ્રોલેમિયા. એમાં શું હશે? એલડીએલ અને કોલેસ્ટ્રોલ એક્યુમ્યુલેટ થઈ જશે કારણ કે રિસેપ્ટર નથી. એક્સલેટેડ એથ્રોક્લેરોસિસ એલડીએલ તો એ જ કરે. ટેન્ડન ઝેન્થોમા કરશે અને કોર્નિયલ આર્કસ કરશે. કોર્નિયલમાં વાંધો કરશે, ટેન્ડનમાં એક ઝેન્થોમા થઈ જશે અને એક્સલેટેડ એથ્રોસ્ક્લેરોસિસ કરશે. ઓકે, હવે ત્રીજી વાત કરીએ 3 દેટ ઇઝ ડિસબીટા લાઇપોપ્રોટીનેમિયા. એમાં શું હશે? ડિફેક્ટિવ એપો E. ઓકે, 3 ઇઝ E એટલે એપો E હશે એટલે અહીંયા ક્યાંક વાંધો હોય. ડિફેક્ટિવ એપો E એના લીધે કાઇલોમાઇક્રોન અને VLDL રેમેનેન્ટ જે હતા અહીંયા જુઓ રેમેનેન્ટ અહીંયા વાંધો હોય તો રેમેનેન્ટ વધી જશે. કાઇલોમાઇક્રોન VLDL રેમેનેન્ટ એમાં શું હશે? પ્રી મેચ્યોર એથ્રોસ્ક્લેરોસિસ, ટ્યુબ્રો ઇરેપ્ટિવ અને પામર ઝેન્થોમા. ઓકે, આમાં પ્રુરાઇટિક હતા, આમાં પામર ઝેન્થોમા અને બ્રોડ બીટા પેન. શું ટ્યુબ્રો ઇરેપ્ટિવ અને પામર ઝેન્થોમા. ઓકે, બ્રોડ બીટા પેન. હવે હાઇપર ટ્રાઇગ્લિસેરિડેમિયા ચોથું એ ઓટોઝોમલ ડોમિનેન્ટ હશે. એમાં હેપેટિક ઓવર પ્રોડક્શન ઓફ ધ VLDL. ઓકે, VLDL હશે અહીંયા વાંધો નથી. VLDLનું હેપેટિક ઓવર પ્રોડક્શન થઈ જશે અને VLDL ટ્રાઇગ્લિસરાઇડ એક્યુટ પેનક્રિયાટાઇટિસ. ઓકે, એક્યુટ પેનક્રિયાટાઇટિસ આમાં ખાલી પેનક્રિયાટાઇટિસ શું હશે? નિમોનિયા પ્રશાંત થયો પાસ. ઓકે, એક્યુટલી એટલે P ફોર પ્રુરાઇટિક ઝેન્થોમા, ટેન્ડન ઝેન્થોમા, પામર અને ટ્યુબો ઇરેપ્ટિવ અને એક્યુટ પેનક્રિયાટાઇટિસ 4 નંબર. ઓકે, ગ્લુકોઝ અને ફ્રક્ટોઝ મેટાબોલિઝમ દેટ ઇઝ ફ્રક્ટોઝ પ્લસ ગ્લુકોઝ ઇઝ ઇક્વલ ટુ સુક્રોઝ અગ્રુ ફાડું ફ્રક્ટોકાઇનેસ ફ્રક્ટોઝ 1 ફોસ્ફેટ. ઓકે, ફ્રક્ટોકાઇનેસ દ્વારા ઓકે એડીપીમાં કન્વર્ટ થશે અને ફ્રક્ટોઝ 1 ફોસ્ફેટ ઓકે એ ઇનિબિટ કરશે ગ્લાયકોલાઇસિસને. ઓકે, ફ્રક્ટોઝ 1 ફોસ્ફેટ ઇનિબિટ કરશે અને ફ્રક્ટોઝ 1 ફોસ્ફેટ એલ્ડોલેસ B દ્વારા ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ. ઓકે, બાય એલ્ડોલેસ B એમાંથી પછી ટ્રાઇફોસ્ફેટ આઇસોમેરેસથી ગ્લિસરેલ ડેટ 3 ફોસ્ફેટથી ગ્લાયકોલાઇસિસમાં ઇન્ટરેક્ટ થઈ જશે અને બીજું કન્વર્ટ થશે એલ્ડોલેસ B દ્વારા ગ્લિસરેલ ડીઆઇડ ટ્રાયોસ્કાઇનેસ એટીપીથી ગ્લિસરેલ ડેટ 3 ફોસ્ફેટ થી ગ્લાયકોલાઇસિસ અને ગ્લિસરેલ ડીઆઇડ ગ્લિસરોલ એ બનાવશે બાય NADH થી NAD. તો આમાં જે હેરિડિટરી ફ્રક્ટોઝ ઇન્ટોલરન્સ હશે હાઇપોગ્લાઇસેમિયા થઈ જશે એલ્ડોલેસ બીની ડેફિશિયન્સીના લીધે. એલ્ડોલેસ બીના લીધે હેરિડિટરી ફ્રક્ટોઝ ઇન્ટોલરન્સ. ઓકે, હાઇપોગ્લાઇસેમિયા. ઓકે, પછી ગેલેક્ટોઝની વાત કરીએ. ગ્લુકોઝ ફ્રક્ટોઝ અઘરું થઈ ગયું. ગેલેક્ટોઝ 1 ફોસ્ફેટ અને ગ્લુકોઝ 1 ફોસ્ફેટથી ગ્લાયકોલાઇસિસમાં એન્ટર થશે બાય એન્ઝાઇમ ADP ગેલેક્ટોકાઇનેસ. ગેલેક્ટોઝ 1 ફોસ્ફેટ
એ શું છે, હેપેટોટોક્સિક હશે ને ઇકોલાઈ સેપ્સિસ કરશે. ઓકે, ગેલેક્ટોઝ 1 ફોસ્ફેટ હેપેટોટોક્સિક ઇકોલાઈ સેપ્સિસ, યુરિડાઇલ ટ્રાન્સફરેઝથી ગ્લુકોઝ 1 ફોસ્ફેટ બનશે. ઓકે, તો યુરિડાઇલ ટ્રાન્સફરેટ હોય તો ક્લાસિક ગેલેક્ટોસેમિયા, બ્રેસ્ટ ફીડિંગ ઇઝ એબ્સોલ્યુટ કોન્ટ્રાઇન્ડિકેશન બાય ડેફિશિયન્સી ઓફ ધ યુરિડાઇલ ટ્રાન્સફરેઝ. યુડીપી ગ્લુકોઝથી ગેલેક્ટોઝ, ઓકે, અને યુડીપી ગ્લુકોઝથી ગેલેક્ટોઝ એવી રીતે થશે બાય 4 ઇપિમેરેઝ. હવે ગેલેક્ટોઝ આ ઓપ્શન હશે તો ગેલેક્ટોઝ એ વધશે, એના લીધે એલ્ડોલેઝ રિડક્ટેઝ દ્વારા ગેલેક્ટિટોર હશે ને એ કરશે ઓઇલ ટ્રેપ કેટરેક્ટ સીન ઇન ધ ગેલેક્ટોઝેમિયા. તે કયા ઓઇલ ડ્રોપ કેટરેક્ટ, ઓઇલ જેવું લાગે છે, ઓઇલ પડ્યું હોય એવું. પછી યુરિયા સાયકલની વાત કરીએ. ઓકે, યુરિયા સાયકલની તેમાં શું છે, સૌથી પહેલાં CO2 અને અમોનિયા હોય. CO2 અમોનિયા કાર્બોમાઇલ ફોસ્ફેટ બનાવશે બાય CPS. ઓકે, CPS કાર્બોમાઇલ ફોસ્ફેટ સિન્થેસિસ 1. ઓકે, કાર્બોમાઇલ ફોસ્ફેટ સિન્થેસિસ 1 2 ATP થી 2 ADP પ્લસ ફોસ્ફેટ, અને આ જે આવશે બાય એનએસિટાઇલ ગ્લુટામેટ. ઓકે, એલોસ્ટેરિક એક્ટિવેટર એનએસિટાઇલ ગ્લુટામેટ. ઓકે, આ યાદ રાખજો, એનએસિટાઇલ ગ્લુટામેટ એલોસ્ટેરિક એક્ટિવેટર કાર્બોમાઇલ ફોસ્ફેટ સિન્થેસિસ 1 કાર્બોમાઇલ ફોસ્ફેટ બનાવશે. ઓકે, અને એ શું કરશે, એ કન્વર્ટ છે ઓર્નિથિન બાય ઓર્નિથિન ટ્રાન્સકાર્બોમાઇલેઝ સિટ્રુલિન બનાવશે, સિટ્રુલિન અને એસ્પાર્ટેટ AC. ઓકે, AC એસ્પાર્ટિન સિટ્રુલિન એ બનાવશે આર્જિનો સક્સિનેટ ભાઈ આર્જિનો સક્સિનેસ દ્વારા આર્જિનિન અને પાછું ઓર્નિથિન બાય આર્જિનેસ. ઓકે, તો AC એસ્પાર્ટેટ સિટ્રુલિન બનાવશે આર્જિનો સક્સિનેટ આર્જિનિન અને ઓર્નિથિન, વચ્ચે આર્જિનો સક્સિનેટ સિન્થેસ આર્જિનો સક્સિનેસ અને આર્જિનેસ. પેલા સક્સિનેટ સિન્થેસ સક્સિનેસ આર્જિનેસ બાય ATP થી AMP પ્લસ PI. ઓકે, અને જે ત્રીજું છે આર્જિનેસ, એમાં વોટરથી યુરિયા બનશે ને આ યુરિયા કિડનીમાં જશે, એટલે યુરિયા સાયકલ આપણી આ રીતે કમ્પ્લીટ થશે. ઓકે, હવે અહીંયા સુધીના સ્ટેપ છે સિટ્રુલિન ને ઓર્નિથિનવાળા આવાળા એ માઇટોકોન્ડ્રિયામાં થાય, બાકીના બધા લીવરમાં, સાઇટોપ્લાઝમમાં, બંને લીવરમાં જ થાય છે. આ માઇટોકોન્ડ્રિયામાં થાય અને સાઇટોપ્લાઝમમાં થાય આ લીવરમાં. ઓકે, પછી આપણે વાત કરીએ કે ડેફિશિયન્સી ઓફ OTC. ઓકે, ઓર્નિથિન ટ્રાન્સફર મોસ્ટ કોમન એન્ઝાઇમ ડિફિશિયન્સી, તેમાં ઓર્નિથિન વધે અને આર્જિનિન એ વધશે, એટલે માહિલા વધશે પણ સિટ્રુલિન ઘટશે, એટલે હાઇપોસિટ્રુલિનેમિયા. ઓકે, તો શું છે 3H સિન્ડ્રોમ, હોમોસિટ્રુલિનેમિયા, હોમો ઓર્નિથિમિયા અને હાઇપર એમોનિયા. ઓકે, તો શું ઓર્નિથિમિયા. ઓકે, સિટ્રુલિન ઘટશે, હાઇપર ઓર્નિથિનિમિયા, હાઇપર એમોનિયા અને હોમોસિટ્રુલિનેમિયા. ઓર્નિથિન ટ્રાન્સપોર્ટર ડિફેક્ટ 3H સિન્ડ્રોમ. ઓકે, પછી CPS1 કાર્બોમેટ સિન્થેસ 1 દેટ ઇઝ યુરિયા સાયકલ માઇટોકોન્ડ્રિયલ. ઓકે, CO2 પ્લસ NH3 કીધું, અને CPS2 જે હશે 2 દેટ ઇઝ પાયરેમિડિન સિન્થેસિસમાં 2 ફોર પાયરેમિડિન સિન્થેસિસ. ઓકે, સાઇટોપ્લાઝમિક હશે CO2 પ્લસ ગ્લુટામેટ. હવે ઓરેટિક એસિડુરિયાની વાત કરીએ, OTC ડેફિશિયન્સી NH3 વધશે. આ વાત કરીએ OTC ડેફિશિયન્સી NH3 વધશે યુરિયા. ઓકે, અને UMP સિન્થેસ ડેફિશિયન્સીમાં NH3 નોર્મલ હશે. ઓકે, તો NH3 નોર્મલ હોય તો UMP સિન્થેસ ડેફિશિયન્સી મેગેલોબ્લાસ્ટિક એનેમિયા. ઓકે, મેગેલોબ્લાસ્ટિક એનેમિયા અને UMP સિન્થેસ ડેફિશિયન્સી હશે એ બંનેમાં ઓરેટિક એસિડુરિયા જોવા મળશે. ઓકે, UMP સિન્થેસ NH3 મેગેલોબ્લાસ્ટિક. ઓકે, અને યુરિયાને જોઈએ તો NH3 આ જો સ્ટ્રક્ચર છે NH2CO NH2, તો આ એના આવશે NH3 થી, આ CO2 થી, આ આવશે એસ્પાર્ટેટથી. ઓકે, તો એક NH3 થી એક એસ્પાર્ટેટથી. ઓકે, પછી પ્યુરિન પિરામિડિનનું સ્ટ્રક્ચર જોઈએ. પ્યુરિન એટલે ગ્લાયસિન ગ્લુટામેટ એસ્પાર્ટેટ, ગ્લાયસિન ગ્લુટામેટ એસ્પાર્ટેટ અને ખાલી ગ્લુટામેટ એસ્પાર્ટેટ દેટ ઇઝ પિરિમિડિન. આ પ્યુરિન દેખાય છે અને ધીસ ઇઝ પિરિમિડિન. પ્યુરિન ઇઝ AG અને પિરામિડિન ઇઝ CUT. એન આવા ગ્લાયસિનથી. ઓકે, આ ગ્લાયસિનથી આવે છે અને આ એન એસ્પાર્ટેટથી આવે છે. એક ગ્લાયસિનથી એક એસ્પાર્ટેટથી, આમાં એસ્પાર્ટેટ કાર્બોમેટ ફોસ્ફેટ. ઓકે, હવે ડીએમાઇનેશન કરીએ એટલે C2U અને મિથાઇલેશન મતલબ UTT. ઓકે, ડીએમાઇનેશન C2U અને ડીમિથાઇલેશન મતલબ મિથાઇલેશન ખાલી એટલે U22. ઓકે, ફોલેટ ઇઝ નીડેડ. હવે નાઇટ્રોજન સ્કેવેન્જર કયા તો સોડિયમ બેન્ઝોએટ, સોડિયમ ફિનાઇલ એસિટેટ અને ફિનાઇલ બ્યુટરેટ. ખાલી સોડિયમ બેન્ઝોએટ, ફિનાઇલ એસિટેટ, ફિનાઇલ બ્યુટરેટ. ઓકે, યુરિયા સાયકલ ડિઝીઝમાં યુઝ કરીએ ફિનાઇલ બેન્ઝોએટ, ફિનાઇલ એસિટેટ, સોડિયમ બેન્ઝોએટ. ઓકે, પછી આ સાયકલ જોઈએ તો રાઇબોસ 5 ફોસ્ફેટ હોય, રાઇબોસ 5 ફોસ્ફેટ. ઓકે, રાઇબોસ 5 ફોસ્ફેટ IMP થી આયોનાઇઝિન હાઇપોઝેન્થિન ઝેન્થિન યુરિક એસિડ એલેન્ટોઇસ. ઓકે, એલેન્ટોઇન. ઓકે, અને ન્યુક્લિક એસિડ હશે રાઇબોસ 5 ફોસ્ફેટ તો IMP આયોનોસાઇન હાઇપોઝેન્થિન ઝેન્થિન યુરિક એસિડ એલેન્ટોઇન. એવી રીતે ન્યુક્લિક એસિડ AMP થી એડેનિન અને ન્યુક્લિક એસિડ GMP થી ગ્વાનોસિન થી ગ્વાનિન. આવી રીતે કન્વર્ટ થશે. ઓકે, તો આપણે શું કરશું કે AMP થી એડોનિસિન બને. ઓકે, એડેનોસિનથી આયોનોસિન બને, અને હાઇપોઝેન્થિનો એ IMP બનાવી દે અને ગ્વાનિનો એ પાછું GMP બનાવી દે, એટલે સાયકલમાં પ્રોપર બધું મળી રહે. ઓકે, એવી રીતે હવે ડેફિશિયન્સી થઈ જાય. ઓકે, તો એન્ઝાઇમ હોય
आज guanine ने GMP करवा hypoxanthine IMP करवा HGPRT. Okay, HGPRT, that is hypoxanthine guanine phosphoriboside transferase. hypoxanthine guanine એટલે હાઇપોઝેન્થિન છે, ગ્વાનિન છે, એને ઉપર લાવે છે ફોસ્ફોરાઇબોઝાઇલ ટ્રાન્સફરન્સ. એની ડેફિશિયન્સી થઈ જાય તો એનો આપણને જોવા મળશે દેટ ઇઝ લેસ્નિયન સિન્ડ્રોમમાં ગાઉટ પ્લસ યુરેટ સ્ટોન, સેલ્ફ મ્યુટિલેશન, ખુદ ખાવા મળશે બધું, સેલ્ફ મ્યુટિલેશન, ગાઉટ પ્લસ યુરેટ સ્ટોન. ઓકે, ગાઉટ પ્લસ યુરેટ સ્ટોન. અને EDA હશે, એડિનોસાઇનથી આયનોસિન બને, દેટ ઇઝ EDA. એ જે હશે તો SCID. ઓકે, સિવિયર કોમ્બાઇન્ડ ઇમ્યુનો ડેફિશિયન્સીમાં EDAમાં વાંધો, અને અમુક ડ્રગ એ કરે દેટ ઇઝ ક્લેડ્રિબિન અને પેન્ટોસ્ટેટિન. EDAને ઇનિબિટ કરે દેટ ઇઝ ક્લેડ્રિબિન અને પેન્ટોસ્ટેટિન. ક્લેડ્રિબિન, પેન્ટોસ્ટેટિન. ઓકે, ઓર્નિથિન ટ્રાન્સપોર્ટર થઈ ગયો. આગળ વાત કરીએ ફેટી એસિડ. આપણે હમણાં જોયું હતું ફેટી એસિડ ઓક્સિડેશન, પણ પહેલાં લાઇપોપ્રોટીન જોઈ લઈએ. હમણાં આપણે કોલેસ્ટ્રોલની વાત કરીએ. ઓકે, સૌથી પહેલાં આ જોશું ઇટ ઇઝ કુલ લેઝી વેમ્પાયર લવ એન્ડ હેટ ફેટી એસિડ. કુલ લેઝી વેમ્પાયર લવ એન્ડ હેટ ફેટી એસિડ. કાર્બો કાઇલોમાઇક્રોન, કુલ મતલબ કાઇલોમાઇક્રોન, લેઝી LDL, વેમ્પાયર લવ એન્ડ હેટ ફેટી એસિડ, VLDL, LDL, SDL, ફ્રી ફેટી એસિડ દેટ ઇઝ એલ્બુમિન. બેન્ડ પૂછે તો બીટા, પ્રી બીટા, બ્રોડ બીટા, આલ્ફા. ઓકે, કુલને છોડી દો દેટ ઇઝ બીટા, બ્રોડ બીટા, પ્રી બીટા, બીટા, પ્રી, બ્રોડ, આલ્ફા, બીટા, પ્રી, બ્રોડ, આલ્ફા. ઓકે, સો કહ્યું તો કુલ લેઝી વેમ્પાયર લવ એન્ડ હેટ ફેટી એસિડ. ઓકે, ધેન કાઇલોમાઇક્રોન અને HDL. HDL યાદ રાખી લે. કાઇલોમાઇક્રોન તો મિનિમમ ટ્રાઇસેલ રેશિયો, મિનિમમ સાઇઝ, મેક્સિમમ ફોસ્ફોલિપિડ, મેક્સિમમ પ્રોટીન, મેક્સિમમ ડેન્સિટી. તો HDLમાં શું છે? મિનિમમ ટ્રાઇસેલ, મિનિમમ સાઇઝ, ઓલામાં મેક્સિમમ અને પછી મેક્સિમમ ફોસ્ફોલિપિડ, પ્રોટીન ડેન્સિટી. એક્ઝેક્ટ ઊંધું કાઇલોમાઇક્રોન. ફાસ્ટેસ્ટ ઇલેક્ટ્રોફોરિક મોબિલિટી ઓર સ્લોએસ્ટ ફાર્ધેસ્ટ ઓન સ્પેક HDL. ઓકે, ઓલામાં નો મુવમેન્ટ ઓન ઇલેક્ટ્રોફોરેસિસ. ઓકે, આ ફાર્ધેસ્ટ ઓન સ્પેક. ઓકે, સ્પેકમાં ફાર્ધેસ્ટ હશે. ઓકે, કાઇલોમાઇક્રોન થઈ ગયું. VLDL હોય, VLDL ટ્રાયસાઇલ ગ્લિસરોલ. ઓકે, એન્ડોજીનસ હતું VLDL, એન્ડોજીનસ. અને LDL મેક્સિમમ કોલેસ્ટ્રોલ. ઓકે, LDLમાં મેક્સિમમ બ્રોડ બીટા LDL. બ્રોડ બીટા LDL, રેમિનન્ટ LDL. બ્રોડ બીટા ઇઝ રેમિનન્ટ LDL. આપણે કીધું કુલ લેઝી વેમ્પાયર લવ એન્ડ હેટ ફેટી એસિડ. આ તો યાદ હોવું જોઈએ. અને ફેટી એસિડ ઓક્સિડેશન ડિફેક્ટ. ઓકે, ઓક્સિડેશન ડિફેક્ટમાં સૌથી પહેલાં વાત કરીએ દેટ ઇઝ નોન કિટોટિક હાઇપોગ્લાઇસેમિયા. એટલે કીટોન બોડી નહીં બને પણ હાઇપોગ્લાઇસેમિયા છે, નોન કિટોટિક હાઇપોગ્લાઇસેમિયા. એમાં શું હતું? ઓમેગા ઓક્સિડેશન થઈ જશે. અને આપણે કીધું તો એમાં કયું હશે? ડાયકાર્બોક્સિલિક એસિડુરિયા, ઇન્ક્રીઝ ઇન યુરિન. અને દેટ ઇઝ મીડિયમ ચેન એસિડ MCAD ડેફિશિયન્સી. બીટા ઓક્સિડેશન નહીં થાય મીડિયમ ચેન ફેટી એસિડનું. MCAD ડેફિશિયન્સી, નોન કિટોટિક હાઇપોગ્લાઇસેમિયા, ઓમેગા ઓક્સિડેશન. પછી અનરાઇપ અને એકી ફ્રૂટ હશે એ હાઇપોગ્લાઇસિન હશે. અનરાઇપ જમાઇકન સિકનેસ, વોમિટિંગ. હાઇપોગ્લાઇસિન ઇન્હિબિટ ધ MCAD. ઓકે, એટલે there is a inhibition of beta oxidation નહીં થાય. ઓકે, નહીં થાય. હાઇપોગ્લાઇસિન ઇન્હિબિટ ધ MCAD ને ઇન્હિબિટ કરે છે. ચાર્જિંગ पे लगाओ. મીડિયમ ચેન એસિડ. ઓકે, then retinitis pigmentosa, ichthyosis, phytanic acid raise, that is રેપ્સમ ડિઝીઝ. રેપ્સમના ફાઇટેનિક એસિડ આલ્ફા ઓક્સિડેશન થઈ જશે. FA ફાઇટેનિક એસિડ રેસ્ટ, રેટિનાઇટિસ પિગમેન્ટોસા, ઇક્થોઇસિસ. જેલવેગરમાં વાત કરીએ એમાંય અબસેન્ટ પેરોક્સિઝમ હશે, એમાં જ છે ખાલી. ઓકે, એમાં અબસેન્ટ પેરોક્સિઝમ, ફાઇટેનિક એસિડ ઇઝ અકોમ્યુલેટેડ. આમાંય ફાઇટેનિક હતું, આમાંય જેલવેગરમાંય છે. ઓકે, વેરી લોંગ ચેન ફેટી એસિડ હશે. આ ક્વેશ્ચન હતો વેરી લોંગ ચેન ફેટી એસિડ. ઓકે, પછી આ ત્રણ વાત કરીએ. નોર્મલ HDL હશે, એકમાં લો HDL, એકમાં લો HDL. ઓકે, મેજરમાં લો. આમાં શું છે? નોર્મલ HDL અરે અબસેન્ટ LDL અને VLDL, એ બીટા લાઇપોપ્રોટીનેમિયા, MTTP જીનનો વાંધો, એકેન્થોસાઇટોસિસ. MTTP જીન વાંધો, એકેન્થોસાઇટોસિસ. ધીસ ઇઝ ABCA1 ટેન્જિયસ ડિસીઝ. લો HDL, હાઈ VLDL. આમાં અબસેન્ટ અને લો હતું, આમાં હાઈ હશે. ઓકે, ઇટ ઇઝ ફિશ આઈ ડિઝીઝ, પાર્શિયલ એલકેટ પ્રોબ્લેમ, પાર્શિયલ એલકેટ ડેફિશિયન્સી. અને કમ્પ્લીટ હોય દેટ ઇઝ નોર્મ. કમ્પ્લીટ નોર્મ, પાર્શિયલ હોય તો ફિશ આઈ ડિઝીઝ, ફિશ આઈ કાઉન્ટ. હવે અમીનો એસિડની વાત કરીએ, યાદ કરી લઈ ડાયરેક્ટ સીધી. અમીનો એસિડ ઇઝ બેઝિક. કઈ બેઝિક અમીનો એસિડ ઇટ ઇઝ આપણે યાદ રાખશું આર્જિનિન વધારે, દેન લાઇસિન, દેન હિસ્ટિડિન. મોસ્ટ પોલાર. ઓકે, આર્જિનિન મોસ્ટ પોલાર, આર્જિનિન, લાઇસિન, હિસ્ટિડિન. ઓકે, ઇટ ઇઝ બેઝિક આર્જિનિન, લાઇસિન. એસિડિક વાત કરીએ દેટ ઇઝ ગ્લુટામેટ મોર દેન એસ્પાર્ટેટ. ગ્લુટામેટ એસ્પાર્ટેટ. ઇમિનો એસિડ ઇઝ પ્રોલિન ઇમિનો એસિડ. OH containing સરઠેરો,
Sir, serine, thero, tyrosine, threonine. Okay, OH containing helps in covalent modification bind to phosphate. Branch chain તો આપણે વેલેન લ્યુસિન આઇસોલ્યુસિન બ્રાન્ચ chain એ મોસ્ટ નોન પોલર આઇસોલ્યુસિન મોસ્ટ નોન પોલર. સલ્ફર કન્ટેનિંગ કઈ તો સલ્ફર કન્ટેનિંગ MC that is methionine cysteine sulfur containing. Ketogenic only, that is leucine lysine, that is ketogenic only. 21 21st, that is selenocysteine. Okay, selenocysteine 21 and 22nd pyrrolysine. Okay, selenocysteine UGA और ओला में UAG. Okay, UGA, that is selenocysteine pyrrolysine UAG present in glutathione peroxidase selenocysteine. અને કો ટ્રાન્સલેશનલ મોડિફિકેશન હશે આમાં. ઓકે, કો ટ્રાન્સલેશન મોડિફિકેશન થાય એરોમેટિક અને યુવી લાઇટ મેક્સિમમ એબ્ઝોર્પ્શન ટ્રિપ્ટોફેન એલ્ડિહાઇડ બેઝ ટેસ્ટ ઇન્ડોલ ગ્રુપ. ઓકે, ટ્રિપ્ટોફેન ઇન્ડોલ ગ્રુપ એલ્ડિહાઇડ બેઝ ટેસ્ટ એરોમેટિક અને યુવી લાઇટ મેક્સિમમ એબ્ઝોર્બ. યુનિવર્સલ મિથાઇલ ડોનર SAM S એડેનોસિન મિથિયોનિન યુનિવર્સલ મિથાઇલ ડોનર S એડેનોસિન મિથિયોનિન. ઓકે, સેમી એજેન્શિયલ ઇઝ હિસ્ટિડિન આર્જિનિન. સેમી એજેન્શિયલ ઇઝ હિસ્ટિડિન આર્જિનિન. Okay, derived amino acid which do not have codons, that is ornithine, citrulline, hydroxyproline, hydroxylylene, homocysteine. Okay, post translation modification કેમાં triiodothyronine, hydroxyproline, hydroxylysine. Wilson disease ATP7B gene chromosome 13 Wilson urine level of 3-methylhistidine are decreased. Okay, urine level of 3-methylhistidine decreased. આ ક્વેશ્ચન પૂછાણો તો પછી યુરિન તો એસ્પાર્ટેટ ગ્લુટામેટ લાઇસિન, પિરામિડિનમાં એસ્પાર્ટેટ ગ્લુટામેટ. એમિનો એસિડ લિંકિંગ ધ ક્રેબ અને યુરિયા. એમિનો કીધી કઈ લિંક કરે, દેટ ઇઝ એસ્પાર્ટેટ. અને આ મોલિક્યુલ કયું કનેક્ટ કરે ક્રેબ અને યુરિયા, દેટ ઇઝ ફ્યુમરેટ. ફિબ્રિનોપેપ્ટાઇડ A and B હાઈલી નેગેટિવ ચાર્જ પ્રોટીન. ઓકે, મેડ ઓફ એસ્પાર્ટેટ અને ગ્લુટામેટ. આ નીટમાં ક્વેશ્ચન હતો કે ફિબ્રિનોપેપ્ટાઇડ A અને B હતું એ હાઈલી નેગેટિવ ચાર્જ પ્રોટીન હતું મેડ ઓફ એસ્પાર્ટેટ અને ગ્લુટામેટ. ઓકે, હવે આ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ, દેટ ઇઝ ક્રિએટિન. What is creatine? That is gum, glycine, arginine, methionine. Okay, glutathione is CGC. What is CGC? Glycine, cysteine, glutamate, glycine, cysteine, glutamate. અને valproate antidote, that is carnitine, that is LNC, that is lysine, methionine અને carnitine બનાવે. Okay, GCG is glycine, cysteine, glutamate. Carnitine is antidote for valproate, lysine, methionine. So glycine give serine, purine, heme, creatine, glutathione, collagen most common. Okay, every third. Collagen most common every third. So serine, purine, heme. Okay, serine, purine, heme, creatine, carnitine, glutathione, collagen most common. Now arginine. Okay, arginine will give nitric oxide and creatinine. Okay, glycine also give creatinine, arginine also give creatinine. Okay, nitric oxide and arginine endothelial derived EDRF બનાવે. EDRF સાયક્લિક GMP વધારે. ઓકે, રિલેક્સેશન ફેક્ટર. ઓકે, સાયક્લિક GMP વધારે અને ઇન્હેલ નાઇટ્રિક ઓક્સાઇડ ટ્રીટમેન્ટ ઓફ પલ્મોનરી આર્ટરી હાઇપરટેન્શન. ઓકે, અને ટ્રીટમેન્ટમાં યુઝ થાય ઇન્હેલ નાઇટ્રિક ઓક્સાઇડ બાય આર્જિનિન. ઓકે, પછી ગ્લુટામેટ તો ગાબા બાય B6 ડીકાર્બોક્સિલેશન ગ્લુટામેટથી ગાબા. ઓકે, હિસ્ટિડીનથી હિસ્ટામિન. ઓકે, એમાં B6 હિસ્ટિડીન હિસ્ટામિન ગ્લુટામેટ ગાબા. મેક્સિમમ બફરિંગ કેપેસિટી હિસ્ટિડીન. ઓકે, અમોંગ ઓલ હિસ્ટિડીન હેવિંગ મેક્સિમમ. આ ઇમ્પોર્ટન્ટ છે, દેટ ઇઝ ટ્રિપ્ટોફેન. તો યાદ રાખજો, ટ્રિપ્ટોફેન તો ખબર છે નિયાસિન બને, પણ હારે સેરોટોનિન એમાંથી મેલેટોનિન બને. ઓકે, તો ટ્રિપ્ટોફેન, સેરોટોનિન, મેલેટોનિન અને નિયાસિન. ઓકે, નિયાસિન. હવે ટાયરોસિન વધ્યું. ટાયરોસિન ઓલ્સો ઇમ્પોર્ટન્ટ, દેટ ઇઝ ગીવ્સ થાઇરોક્સિન, ડોપામિન, કેટેકોલામાઇન, મેલેનિન. ઓકે, આ બેમાં કન્ફ્યુઝન થશે એટલે એકવાર જોઈ લઈશું આપણે ફરીથી. દેટ ઇઝ ટાયરોસિન હશે, ટાયરોસિન વિલ ગીવ થાઇરોક્સિન, ડોપામિન. ઓકે, અહીંયા લખી દઈએ એકવાર, દેટ ઇઝ ટાયરોસિન અને ટ્રિપ્ટોફેન. તો ટ્રિપ્ટોફેન હશે, ટ્રિપ્ટોફેન વિલ ગીવ નિયાસિન. ઓકે, નિયાસિન. બીજું સેરોટોનિનથી મેલેટોનિન. ઓકે, અને ટાયરોસિન હશે એના સિવાયના પેલા આ તો થઈ સેરોટોનિન, મેલેટોનિન એ દેટ ઇઝ ગીવ થાઇરોક્સિન. ઓકે, થાઇરોક્સિન આપશે. પછી ડોપામિન, કેટેકોલામિન અને હજી એક ડોપામિન, કેટેકોલામિન, મેલેટિન. ઓકે, પછી એમાઇનો એસિડ ડિસઓર્ડર અહીંયાથી પહેલાં આપણે અહીંયા જોઈ લઈએ. હા, ડિસઓર્ડર આ યાદ કરીએ. એટલે સૌથી પહેલાં ફિનાઇલેનિન હશે, પાપા ફિનાઇલેનિન. પછી એ ટાયરોસિન હશે, ટાયરોસિન, ફિનાઇલેનિન, ટાયરોસિન. પછી 4 हम पीपी करते थे, 4 हाइड्रोक्सी फिनाइल पायरोवेट. फिर इंटरमीडिएट आया, फिर हम होम गए, होम जाके मदर और फादर मिले, फिर फादर मिले और एसिटो एसिटेट बना दिया. ओके, फिनाइलेनिन, टायरोसिन, 4 हाइड्रोक्सी फिनाइल 4 हम पीते थे. इंटरमीडिएट होम आया, मदर फादर, फिर फादर एसिटो एसिटेट. ओके, होमोजेटिव. ओके, तो फिनाइलेनिन हाइड्रोक्सिलेज, एनी डेफिशिएंसी ऑफ द फिनाइल केटोनूरिया. ओके, 90 to 95% डेफिशिएंसी. तो अब देट इज़
lead to the phenyl ketonuria, okay, phenylalanine hydroxy 19-95%. And 3 to 5 હોય તો deficiency of cofactor that is tetrahydrobiopterin, okay, 3 to 5% હોય એ ટેટ્રાહાઇડ્રોપ્ટેરિનથી થશે, ઓકે, બરાબર. ઇનહેરિટન્સ હશે ઓટોઝોમલ રિસેસિવ, ઓકે. હવે ટાયરોસિન હોય એ કન્વર્ટ થશે ડોપામાં, આપણે કીધું ડોપા, મેલેટોનિન, ડોપામીન એવું કીધું ને, ટાયરોસિનથી ડોપામીન, મેલેટોનિન, કોટાકોલામાઇન બને. તો ટાયરોસિનેસ વાળા તો ટાયરોસિન હાઇડ્રોક્સિલેઝ, અને એનો વાંધો હશે ટાયરોસિનેસ તો એલ્બિનિઝમ, ओके. પછી टायरोसिन थी फिनाइलिन, पीटी करके हम 4 पानी पीने, ओके, पीटी हम 4 पानी पीने, इंटरमीडिएट से मतलब कार इंटरमीडिएट गण लो भाई, होम गए, उधर मदर फादर मिले, फिर फादर ने एसिटोएसिटेट किया, ओके. तो इंटरमीडिएट टायरोसिन अमाइनो ट्रांसफरेज हसे भाई टायरोसिन थी 4H पानी पीने, दैट इज टाइप 2 टायरोसिनेमिया, ओके. टायरोसिन अमाइनो ट्रांसफरेज भाई 4HPP डाइऑक्सीजनेस अमाइनो ट्रांसफरेज થઈ ગયો, भाई डाइऑक्सीजनेस तो टाइप 3, ओके. देन टाइप 3 फिर हम होम गए, ओके, होम गए, इस होमोजेंटिसिटी ऑक्सीडेज एल्केप्टोनूरिया, होमोजेंटिस ऑक्सीड एल्केप्टोनूरिया, પછી मदर फादर और फिनाइल दैट इज फ्यूमरेट एसिड हाइड्रोक्सिलेज, FA हाइड्रोक्सिलेज टाइप 1. तो टाइप 1 FA हाइड्रोलेज, टाइप 2 तो टायरोसिन अमाइनो ट्रांसफरेज, અને टाइप 3 इज 4HP डाइऑक्सीजनेस. અને પછી ફિનાઇલ, આપણે ફિનાઇલ કીટોનુરિયાની વાત કરીએ, ફિનાઇલ કીટોનુરિયા, ઓકે. ફિનાઇલ કીટોનુરિયામાં ફિનાઇલ એલેનિન હશે એ ટાયરોસિનમાં કન્વર્ટ નહીં થાય, ઓકે, કીધું. તો ફિનાઇલ એલેનિન અક્યુમિલેટ થશે તો એક્સેસના લીધે ન્યુરોટોક્સિસિટી ના યાદ રહે તો એને ના આવે તો ન્યુરોટોક્સિસિટી, ઓકે. ફિનાઇલ એસિટેટ, પાયરાવેટ જે નોન ટોક્સિક હશે, તો એસિટેટ હશે મોઝી મસ્ટી ઓર્ડર હશે, અને પાયરાવેટ P4 એક્સિરેટેડ યુરિન, ઓકે, એક્સિરેટેડ યુરિન P4 પાયરાવેટ એસિટેટ માઉઝી મસ્ટી ઓર્ડર કરશે યુરિનનો, માઉઝી મસ્ટી એસિટેટ, ઓકે. હવે હિમ સિન્થેસિસ અને પોર્ફાયરિયા પહેલાં આપણે આ જોઈ લઈએ અમીનો એસિડ ડિસઓર્ડરની. ડિસઓર્ડરમાં શું હતું, દેટ ઇઝ આપણે કીધું ફિનાઇલ એલેનિન N4 ન્યુરોટોક્સિસિટી કરતું હતું, અને ટાયરોસિન તો ડોપામીન અને કેટાકોલામાઇનને બનાવતું ટાયરોસિનમાંથી, ઓકે. ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સિલેઝની ડેફિશિયન્સી હોય દેટ ઇઝ લીડ ટુ ધ ફિનાઇલ કેટોનુરિયા થાય, ઓકે. ફિનાઇલ એસિટેટ હતું, એસિટેટ that is TT must reorder non-classical phenylketonuria tyropterin, non-classical, okay, light colored skin hair, okay, tyrone become essential in phenylketonuria. हाँ, important શું છે આમાં ફિનાઇલકેટોન્યુરિયામાં ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ટેન્ડન માસ સ્પેક્ટ્રોસ્કોપી, ઓલ્ડર ટેસ્ટ હતું FeCl થ્રુ આયરન ક્લોરાઇડ, અને ગુથેરી ટેસ્ટ, ઓકે, ગુથેરી આયરન ક્લોરાઇડ, એમાં ઓકે. માઇલ્ડ ફિટોન્કિનોન્યુરિયા હોય, માઇલ્ડ 2 થી 10 મિલીગ્રામ DL, મોડરેટ 10 થી 20, અને સિવિયર દેટ ઇઝ મોર દેન 20 mg પર DL. તો માઇલ્ડ, મોડરેટ, સિવિયર 2 થી 10, ઓકે, 10 થી 20, મોર દેન 20. અને ગેરોસ્ટ્રેટ્રાડ હોય, ગેરોસ્ટ્રેટ્રાડ, વોટ ઇઝ ગેરોસ્ટ્રેટ્રાડ, દેટ ઇઝ કાલ CAP કેપ. સિસ્ટિનુરિયા એલ્કેપ્ટોનુરિયા એલ્બિનિઝમ પેન્ટોસુરિયા, સિસ્ટિનુરિયા એલ્કેપ્ટોનુરિયા એલ્બિનિઝમ પેન્ટોસુરિયા, ઓકે, ધીસ ઇઝ કેપ, ઓકે. દેન ફિનાઇલેનિન આપણે કીધું, ફિનાઇલેનિન ટાયરોસિન, એનાથી બને ડોપામીન, નોરેપિનેફ્રિન ને એપિનેફ્રિન, ઓકે. આ પાથવે છે. તો ટાયરોસિનથી બને હોમોજેન્ટિસિક એસિડ, હોમોજેન્ટિસિક એસિડ મિથાઇલ એસિટોએસિટિક, એમાં હોમોજેન્ટિક ઓક્સિડેશન ડેફિશિયન્સી હોય તો એલ્કેપ્ટોનુરિયા. એના માટે આપણે આપીએ નીતિસિનોન આપીએ એલ્કેપ્ટોનુરિયાને. એમાં જોવા મળશે બ્લેક યુરિન, ઓક્રોનોસિન, IV ડિસ્કેલ્ફિનિકેશન. એલ્કેપ્ટોનુરિયા યાદ રાખો, હોમોજેન્ટિસેટ ઓક્સિડેઝ, બ્લેક યુરિન, ઓક્રોનોસિસ, નીતિસિનોન, ઓકે. અને ટાઈપ 1 ટ્રાયરોસિનેમિયા હોય, ટાઈપ 1 ટ્રાયરોસિનેમિયા ફ્યુમરાઇલ એસિટો હાઇડ્રોક્સિલેશન ડેફિશિયન્સી, ઓકે. ફ્યુમરાઇલ એસિટો એસિટેટ હાઇડ્રોક્સિલેશન ડેફિશિયન્સી હોય ટાઈપ 1 મતલબ ફિમેલ, બટ ફ્યુમરાઇલ એસિટો એસિટેટ હાઇડ્રોક્સિલેઝ, હેપેટિક ફેલિયર, કેબેજ ઓર્ડર. ટાઈપ 2 કે તો ટાયરોસિન અમાઇનો ટ્રાન્સફરેઝ, ટાઈપ 2 ટાયરોસિન અમાઇનો ટ્રાન્સફરેઝ યાદ રાખો, ઓકે. આ થઈ ગયું. પછી આપણે વાત કરીએ ટાયરોસિન હાઇડ્રોક્સિલેઝ એલ્બિનિઝમ ઓટોઝેમલ રિસેસિવ, ઓકે. ટાયરોસિન હાઇડ્રોક્સી એલ્બિનિઝમ નીટ આવ્યો હતો 2019માં, ઓકે. ડોપામીન નોરઇપિનેફ્રિનથી બનશે ઇપિનેફ્રિન. અને એક વસ્તુ યાદ રાખ, ટાઈપ 2માં કોર્નિયલ ઇરોઝન અને હાઇપર કેરોટોસિસ હશે, ઓકે. ટાઈપ 2માં કોર્નિયલ ઇરોઝન અને હાઇપર કેરેટોસિસ, ઓકે. હાઇપર કેરેટોસિસ જોવા મળશે, ઓકે. અને ટાઈપ 1માં હેપેટિક ફેલિયર, કેબેજ ઓર્ડર. અને નોરઇપિનેફ્રિન હતું એ બનશે મેટાનેફ્રિન, અને છેલ્લે આ બનશે વિનાઇલ મેન્ડેલિક એસિડ, ઓકે. વિનાઇલ મેન્ડેલિક એસિડ SAMથી આવી રીતે, ઓકે.
તેની કન્ડિશન યાદ રાખી લો. સૌથી પહેલાં આપણે માઉઝી કીધું તો માઉઝી મસ્ટી ઓર્ડર બાય ફિનાઇલ એસિટેટ હતું, ફિનાઇલ કેટેનોરિયા ફિનાઇલ એસિટેટ હતું. બર્ન સુગર કે તો મેપલ સિરપ યુરલ ડિસીઝ બ્રાન્ચ ચેન આપણે બ્રાન્ચ એમિનો એસિડ એના દ્વારા મેપલ સિરપ યુરલ ડિસીઝ B1 ઇઝ કોફેક્ટર. ઓકે, કેબેજ ઓર્ડર હમણાં જ કીધું બે ટાઈપ 1 टायरोसिनेमिया કેબેજ ઓર્ડર. स्विमिंग पूल में नहा के हॉकिंस में था, हॉकिंस में दैट इज स्विमिंग पूल, दैट इज हॉकिंस एनुरिया. ओके, हॉकिंस एनुरिया. टॉमकेट यूरिन में B7 रिक्वायर्ड, दैट इज मल्टीपल कार्बोक्सिलेज डेफिशिएंसी हो, दैट इज टॉमकेट यूरिन मल्टीपल कार्बोक्सिलेज डेफिशिएंसी. स्वेटी फीट और चीजी दैट इज आइसोवोलेरिक एसिडुरिया. અને રોટિંગ ફિશ મતલબ ટ્રાઇમિથાઇલ એમિન્યુરિયા. ઓકે, ફિશ ઓર્ડર ટ્રાઇમિથાઇલ અમોનિયા. ઓકે, તો સૌથી પહેલાં વાત કરીએ બર્ન સુગર તો મેપલ સિરપ યુરિક ડિસીઝ. ઓકે, MCUD. પછી માઉઝી મસ્ટી તો ફિનાઇલ એસિડેટ ફિનાઇલ. કેબેજ કીધું ટાઈપ 1 ટાયરોસિનિયા. સ્વિમિંગ પૂલ હોકીસ એન્યુરિયા. ટોમકેટ તો મલ્ટીપલ કાર્બોક્સિલેજ ડેફિશિયન્સી. સ્વેટી ફીડ તો આઇસોવલરિક એસિડુરિયા. સ્વેટી ફીડ તો આઇસોવલરિક એસિડુરિયા. અને રોટિંગ ફિશ દેટ ઇઝ ટ્રાઇમિથાઇલ એમિન્યુરિયા. ઓકે, ધીસ ઇઝ હાઇલ્ડ વાસ્તુ. વોટ ઇઝ હાઇલ્ડ? દેટ ઇઝ આપણે વાત કરીએ ટાઈપ 1, ટાઈપ 2, ટાઈપ 3, ટાઈપ 4 કાર્ટિલેજની. ટાઈપ 1 હોય ટાઈપ 1 કાર્ટિલેજ દેટ ઇઝ મોસ્ટ કોમન. કેમાં હોય ટાઈપ 1? દેટ ઇઝ બોનમાં 1માં લખેલું બોન ટેન્ડન. ઓકે, 1 બોન ટેન્ડન સ્કિન ડેન્સિન કોર્નિયા અને લેટ વાઉન્ડ રિપેર. ઓકે, સ્કિન ડેન્ટિન કોર્નિયા લેટ વાઉન્ડ રિપેરમાં. અને ફર્સ્ટ ફાઇબ્રો કાર્ટિલેજ. ઓકે, ફર્સ્ટ ફાઇબ્રો કાર્ટિલેજ દેટ ઇઝ ટાઈપ 1 એમાં હોય મોસ્ટ કોમન. પછી ટાઈપ 2ની વાત કરીએ દેટ ઇઝ હાઇલિન. ટાઈપ 1 ટાઈપ 2 હાઇલિન કાર્ટિલેજ અને ન્યુક્લિયસ પલ્પોસસમાં. ટાઈપ 3 મતલબ બ્લડ વેસલમાં. પછી રેટિક્યુલિન 3 રેટિક્યુલિન અથવા રેટિક્યુલિન યુટરસ ફિટલ ટિશ્યુ અર્લી વૂન્ડ. ઓકે, લેટ વૂન્ડમાં ફર્સ્ટ, અર્લીમાં થર્ડ. રેટ્રિક્યુલિન બ્લડ વેસલ. ટાઈપ 4 મતલબ ફ્લોર બેઝમેન્ટ મેમ્બ્રેન લોમરસ કોક્લિયા અને લેન્સ. ઓકે, ટાઈપ 1 અબસેન્ટ ઇન ઓસ્ટિયોજેનેસિસ ઇમ્પરફેક્ટા. ટાઈપ 3 વાસ્ક્યુલર એન્લર ડેનલોસ. ઓકે, ટાઈપ 3ની વાત છે વાસ્ક્યુલર. અને ટાઈપ 4 ઇઝ એલ્પોર્ટ. ટાઈપ 4 એલ્પોર્ટ. તો ટાઈપ 1 ઇઝ એબસેન્ટ ઓસ્ટિયોજેનેસિસ, ટાઈપ 3 ઇઝ એન્લર ડેનલોસ અને ટાઈપ 4 એલ્પોર્ટ. ટાઈપ 4 એલ્પોર્ટ. હાઈએસ્ટ થર્મિક ઇફેક્ટ કેનો તો પ્રોટીનનો. આર્કી ઓફ કાર્બોહાઈડ્રેટ 1. અને બીજા યાદ રાખીએ કે બોસેઝ રોથેરા યાદ રાખો એવી રીતે બેનેડિક હીટ કોએગ્યુલેશન રોથેરા. બેનેડિક હીટ કોએગ્યુલેશન રોથેરા. ઓકે, તો રોથેરા ફોર કીટોન બોડી દેખાય અને હીટ કોએગ્યુલેશન એ પ્રોટીન માટે અને બેનેડિક ફોર ધ રિડ્યુસિંગ સુગર. તો કઈ છે દેટ ઇઝ ગ્લુકોઝ ગેલેક્ટોઝ ફ્રક્ટોઝ ઇઝ રિડ્યુસિંગ સુગર. ગ્લુકોઝ ગેલેક્ટોઝ અને ફ્રક્ટોઝ. ઓકે, ગ્લુકોઝ ગેલેક્ટોઝ ફ્રક્ટોઝ ઇઝ રિડ્યુસિંગ સુગર. ઓકે, એના માટે બેનેડિક છે આપણો હીટ કોએગ્યુલેશન પ્રોટીન માટે છે. અને રોથેરા કીટોન બોડી માટે તો ડાયાબિટીક કીટો એસિડોસિસ તો કીટોન બોડી હશે. ઓકે, અને રિડ્યુસિંગ સુગર એ હશે. ઓકે, તો આ નેગેટિવ હશે હીટ કોએગ્યુલેશન પ્રોટીન નહીં હોય. અને સ્ટારવેશન હોય તેમાં ખાલી કીટોન બોડી. ઓકે, તો પ્લસ માઇનસ દેટ ઇઝ બેનેડિક રોથેરા ઇન ધ ડાયાબિટીક કીટો એસિડોસિસ ઓનલી રોથેરા દેટ ઇઝ સ્ટારવેશન. ઓકે, બેનેડિક આ થઈ ગયું. હવે વાત કરશું આ બધા મેટલ્સની. ઓકે, તો ઝિંક શેના માટે હોય? તો ઝિંક વાત કરીએ ઝિંક દેટ ઇઝ કાર્બોનિક એનહાઇડ્રેસ, ગ્લુટામેટ ડિહાઇડ્રોજિનેસ, LDH અને ALA ડિહાઇડ્રોટેસ. ઓકે, તો કયું? કાર્બોનિક એનહાઇડ્રેસ, ગ્લુટામેટ ડિહાઇડ્રોજિનેસ, LDH ALA ડિહાઇડ્રોટેસ ડિફિશિયન્સી લીડ ટુ ઝિંકની હોય તો એક્રોડર્મેટાઇટિસ એન્ટેરોપેથિક. આ જ પૂછાશે દેટ ઇઝ એન્ટેરોપેથિક હાઇપોગોનાડિઝમ જોવા મળશે ઝિંકની. એન્ટેરોપેથિક હાઇપોગોનાડિઝમ. બાકીના એન્ઝાઇમ જ્યાં હોય એ LDH ALA ડિહાઇડ્રોટેસ. કોપર હોય કોપર દેટ ઇઝ વાય આવે કોપરી ટાયરોસિનેઝ, સાઇટોપ્લાઝમિક એસોડી, સેલ્યુલોપ્લાઝમિન, લાઇઝેલ ઓક્સિડેઝ. તો સેલ્યુલોપ્લાઝમિન હશે એની વિલ્સન ડિઝીઝ ATP 7B. ઓકે, વિલ્સનમાં 7B હશે. અને 7A દેટ ઇઝ મેન્કી કિંકી હેર દેટ ઇઝ ATP 7A. લાઇઝેલ ઓક્સિડેઝ અને સેલ્યુલોપ્લાઝમિન. સાઇટોપ્લાઝમિક એસોડી અને ટાયરોસિનેસ. સાઇટોપ્લાઝમિક એસોડી ટાયરોપ્લાઝમિક. અને સેલેનિયમ કે બીક થાય દેટ ઇઝ ગ્લુટાથાયોન પેરોક્સિડેઝ, ડીઆયોડિનેસ અને થાયો રિડક્શન રિડક્ટેસ. આમાં બદલી નાખશે એકાદું દેટ ઇઝ ગ્લુટાથાયોન પેરોક્સિડેઝ. ઓકે, ડીઆયોડિનેસ તો ગ્લુટાથાયોન પેરોક્સિડેઝ, ડીઆયોડિનેસ અને થાયો રિડક્સિન રિડક્ટેસ. ઓકે, TR થાયો રિડક્શન રિડક્ટેસ, ડીઆયોડિનેસ, ગ્લુટાથાયોન પેરોક્સિડેઝ. ગ્લુટાથાયોન પેરોક્સિડેઝ, ડીઆયોડિનેસ, થાયો રિડક્શન રિડક્ટેસ. ઓકે, આમાં શું છે? કેસાન ડિફિસ સેલેનિયમમાં કેસાન ડિઝીઝ, એલ્કાલી ડિઝીઝ ઓફ લાઈફહુડ. ઓકે, ડિફિશિયન્સી હોય તો કેસાન અને વધારે થઈ જાય દેટ ઇઝ એલ્કોલી ડિઝીઝ ઓફ લાઈફ સ્ટોક. કાર્ડિયોમાયોપેથી જોવા મળશે.
અને મોલિડિયન એમઓ એક્સો અને એસો, દેટ ઇઝ એક્સો એસો એમઓમાં ઝેન્થિન ઓક્સાઇડેઝ, સલ્ફાઇડ ઓક્સિડેઝ, ઓલ કાઇનેસ, ફોસ્ફોરાઇલેઝ અને કાર્બોક્સિલેઝ આર યુઝ મેગ્નેશિયમ એક્સેપ્ટ પાયરોવેટ કાઇનેસ, એ પોટેશિયમ યુઝ કરશે. ઓકે, તો ઓલ કાઇનેસ, ફોસ્ફોરાઇલેઝ, કાર્બોક્સિલેઝ યુઝ મેગ્નેશિયમ એક્સેપ્ટ પાયરોવેટ કાઇનેસ, તો પાયરોવેટ કાઇનેસ પોટેશિયમ, એવું યાદ રાખો પહેલાં. બાકી બધા પાયરો કાઇનેસ, ફોસ્ફોરાઇલેઝ, કાર્બોક્સિલેઝ મેગ્નેશિયમ યુઝ કરે. આયન એક્સચેન્જ ક્રેમેટોગ્રાફી હોય બેસ્ટ HbA1c માટે 2 થી 3 મહિના અને 2 થી 3 હપ્તાઓ માટે, વીક માટે, દેટ ઇઝ ફ્રક્ટોઝામાઇન, ગ્લાયકેટેડ એલ્બુમિન. હવે સ્ટ્રક્ચરની વાત કરીએ તો પ્રાઇમરી સ્ટ્રક્ચર જે હોય, ઓકે ભાઈ, પ્રાઇમરી સ્ટ્રક્ચર જે છે ભાઈ, સેંગર સિક્વેન્સિંગ, એડવાન્સ સિક્વેન્સિંગ અને રિવર્સ સિક્વેન્સિંગ. માસ સ્પેક્ટ્રોમેટ્રી ઇઝ ધ બેસ્ટ. ઓકે, માસ સ્પેક્ટ્રોમેટ્રી બેસ્ટ હશે. ઓકે, પ્રાઇમરી સ્ટ્રક્ચર ડિનેચરેશન કરશું, રિટર્ન હશે બીકોઝ ઓફ પેપ્ટાઇડ બોન્ડ વેરી સ્ટ્રોંગ. તો પ્રાઇમરી સ્ટ્રક્ચર હશે એમ સ્ટ્રોંગ હશે કારણ કે એમાં પેપ્ટાઇડ બોન્ડ હશે. અને એમાં મેથડ કઈ કરશું તો સેંગર્સ કરશું, એડવાન્સ કરશું અને રિવર્સ સિક્વેન્સ. સેંગર્સ, એડમાન અને રિવર્સ અને માસ સ્પેક્ટ્રોમેટ્રી ઇઝ ધ બેસ્ટ. ઓકે, એ બેસ્ટ. સેકન્ડરી હશે એ લોસ્ટ થઈ જશે, ટર્સરી લોસ્ટ થઈ જશે. સેકન્ડરી માટે ઓપ્ટિક રોટેટર ડિસ્પર્ઝન, ઓક્યુલર ડાયક્રોઇઝમ. ટર્સરી માટે એક્સરે ક્રિસ્ટલોગ્રાફી અને યુવી સ્પેક્ટ્રોસ્કોપી, NMR સ્પેક્ટ્રોસ્કોપી. એક્સરે ક્રિસ્ટલોગ્રાફી ઇઝ ધ બેસ્ટ ફોર ક્રિસ્ટલાઇઝેબલ પ્રોટીન અને નોન ક્રિસ્ટલાઇઝેબલ પ્રોટીન માટે NMR સ્પેક્ટ્રોસ્કોપી ઇઝ ધ બેસ્ટ. ઓકે, ઇઝ ધ